गोपीजनवल्लभा गिरिवरधारी यशोदनन्दन व्रज जनार्दन यशोदनन्दन व्रज जनार्दन यमुना तीरा पवनचारी जय राम माधव कुंज बिहारी। हरे कृष्णा। हरे कृष्ण माता जी। हरे हरे कृष्ण। कृष्णा। हरे कृष्णा सभी। हरे कृष्ण माता जी। हरे कृष्णा। वेलकम। तो श्री श्री राधा गोविंदના ચરણમાં વંદન કરીને આજના અધ્યાયની આપણે શરૂઆત કરીશું। તો પ્રથમ શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણમાં વંદન કરીએ। મારા શાશ્વત ભક્ત અર્જુનજી, શ્રીલા પ્રભુપાદજી, પરમ પૂજ્ય જયપ્રકાશ સ્વામી મહારાજ, પરમ પૂજ્ય નામાષ્ટદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીને આજે પરમ ગુહ્ય જ્ઞાન નામનું જે અધ્યાય છે આજનું આપણું, એ આપણે સારી રીતે સમજી શકાય છે, ભગવદ ગીતાનો સારરૂપી છે। તો શરૂઆત કરીએ આપણે આજના અધ્યાયની। મંગલાચરણ। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं पदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादं ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण सिंधु दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्तो राधाकान्तो नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी नमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रील प्रभुपाद की जय, ग्रंथ राज श्रीमद् भागवतम गीता की जय, सद्गुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम हरे कृष्णा। हरे कृष्ण। हरे कृष्णा। તમારા બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન નંદુર મંદિરમાં। હરે કૃષ્ણ પ્રભુજી। તો જે આપણે વાત કરી રહ્યા હતા કે અધ્યાય 7 થી લઈને 12 સુધીના જે આપણા અધ્યાયો છે એ કેવા છે, તો ભક્તિ યોગ એટલે કે ભગવદ ગીતાનો પણ જે સાર કહેવામાં આવે છે ભક્તિ યોગ। પહેલાના 6 અધ્યાય કર્મયોગ, પાછળના જ્ઞાન યોગ, અને એના વચમાં કવરિંગ છે, આજુબાજુ કવરિંગ છે, અને વચમાં જે ક્રીમ છે એ છે ભક્તિ યોગ। અને એમાં પણ ક્રીમ ઓફ ધ ક્રીમ જે આપણે કહી શકાય, તો એવા એકદમ સેન્ટરના જે અધ્યાયો આવી રહ્યા છે એ છે અધ્યાય 9 અને 10। ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે। અને અહીંયા ભગવાન છે એક રહસ્યમય જ્ઞાન છે પોતાના વિશેનું, એ જણાવવા જઈ રહ્યા છે। તો પરમ ગુહ્ય જ્ઞાન અથવા તો સૌથી ગોપનીય જ્ઞાન જે છે, મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ અધ્યાય 9 માં ભગવાન છે એ આપે છે। હવે આપણને એમ થશે ને કે બતાવી તો દીધું છે, તો પછી એમાં શું સિક્રેટ શું રહી ગયું છે, રહસ્ય શું છે? તો એ ક્યારે જાણી શકાય છે? એક તો 9મા અધ્યાયમાં ભગવાન આપણને આ જે પરમ ગુહ્ય જ્ઞાન છે એના વિશે જણાવી રહ્યા છે, અને 7મા અધ્યાયમાં આપણે જોઈ ગયા હતા તો તમે બધા સુકૃતિના સ્વામી છો, તેના કારણે તમે અહીંયા 9મા અધ્યાય સુધી કનેક્ટેડ રહ્યા છો। કેટલાક પાર્ટિસિપન્ટ છે જે જોઈન કરે ડે 1 માં આપણે જોઈ શકતા હતા, કેટલા બધા પાર્ટિસિપન્ટ જોઈન કરેલું હતું। ધીરે ધીરે સંખ્યા ઓછી થતી જાય છે, વધુમાં વધુ 3જા અધ્યાય સુધી આવે, અને એનાથી પણ આગળ જઈએ તો 5મા અધ્યાય પછી પાર્ટિસિપન્ટની સંખ્યા છે એમાં ઘટાડો થતો જાય છે। તો
તો જે આજે સારરૂપી ભક્તિ યોગના અધ્યાયો છે ત્યાં સુધી પહોંચવું, એમાં પણ આ 9મા અને 10મા અધ્યાય સુધી પહોંચવું એ ખૂબ જ સુકૃતિ જોઈએ, જેના કારણે આપણે આ જે જ્ઞાન છે એના વિશે ચર્ચા કરી શકીએ અને લઈ શકીએ છીએ. તમે બધા સુકૃતિના સ્વામી છો, એટલે તમે અહીંયા મારી સાથે જોડાયેલા છો 9મા અધ્યાય સુધી, જે આપણે ભગવાન જે જ્ઞાન આપે છે પરમ ગુહ્ય જ્ઞાન, એની ચર્ચા કરવા જઈ રહ્યા છે. અને બીજું એ કે ભલે ને આપેલું છે તો ક્યારેક પણ કોઈ એવો કહે કે ના ભગવદ ગીતા આખી મને સમજાઈ ગઈ છે, મેં વાંચી લીધી છે, 4-5 વખત વાંચીને થઈ ગઈ છે મારી, બસ બધું મને હવે હું શીખડાવીશ બધાને ભગવદ ગીતા મને આવે છે. તો ક્યારેય પણ કોઈ એવો દાવો ન કરી શકે કે ભગવદ ગીતા સારી રીતે કોઈ સમજી શક્યો છે. ભલે ને આપણે પોતાની મેળે જ્યાં સુધી વાંચી લઈએ તો આ જ્ઞાન કેવું છે, તો આ દિવ્ય જ્ઞાન છે ને, આ ભૌતિક જ્ઞાન નથી કે આપણે વાંચી લે. ભૌતિક જગતમાં પણ ઇનફેક્ટ આપણે જઈએ છીએ ને, ટીચર પાસે જતા હોઈએ છીએ, આપણે એમ કરતા હોઈએ છીએ કે ડોક્ટરની ડિગ્રી જોઈએ છે મારે, તો શું છે એમાં મોટી મોટી બધી પુસ્તકો છે, હું લઈ આવીશ, હું વાંચી લઉં, અથવા તો એન્જિનિયરિંગની પુસ્તકો છે તો હું વાંચી લઉં અને હું ડોક્ટર બની જઈશ. એવું થાય છે? નથી થતું ને. આપણે કોલેજીસ જે છે ત્યાં આપણને જવું પડે છે, એડમિશન લેવું પડે છે, પછી જે મુજબ એક્ઝામ્સ છે એ બધી એની આપવી પડે, અને અંતમાં જે ઇન્ટર્નશિપ છે એ બધું જ્યારે આપણે ક્લિયર કરીએ તો આપણને ડોક્ટરની ડિગ્રી મળી છે, તો આપણે કહી શકાય કે હું ડોક્ટર છું. તો સેમ વે આ તો દિવ્ય જ્ઞાન છે, તો એ પણ આપણે જોઈ ગયા છીએ 4થા અધ્યાયમાં કે ક્યારે કેવી રીતે આ જ્ઞાન છે એ પ્રાપ્ત કરવાની જે સાચી વિધિ છે એ કઈ છે. ગુરુ શિષ્ય પરંપરાથી આવતું હોવું ખૂબ જરૂરી છે, જે આપણે જ્ઞાન લઈ રહ્યા છીએ. અને ગુરુના શરણે જવાનું મહત્વ જે છે એ પણ 4થા અધ્યાયમાં આપણે જોઈ ગયા છીએ. ગુરુના શરણે જઈશું, શાસ્ત્રના શરણે જઈશું તો આ જ્ઞાન છે એ આપણે સમજી શકાય છે. તો એવી રીતે અને અર્જુનજી પાસે ભગવાન 4થા અધ્યાયમાં કહે છે કે પાત્રતા હતી આ જ્ઞાન સમજવા માટેની, તો આપણી પાસે પણ પાત્રતા હોવી જોઈએ ને આ જ્ઞાન લેવાની. આગળ આપણે હજી ચર્ચા કરીશું. શરૂઆત કરીએ. આજના અધ્યાયને 4 ભાગોમાં વિભક્ત કરવામાં આવેલું છે. તો અધ્યાય 9 શ્લોક નંબર 1. શ્રી ભગવાન વાચ ઇદં તો તે ગુહ્યતમં પ્રવક્ષ્યામ અનસૂયવે જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષસે શુભમ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષ્યા કરતો નથી. આ જ્ઞાન જે છે, મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ જે છે, અતિ ગોપનીય જે જ્ઞાન છે એ ભગવાન આપવા જઈ રહ્યા છે. શું કામ અર્જુનને આપે છે? તો અહીંયા કહી રહ્યા છે કે અર્જુનજી કેવા છે? અનસૂયવે. અનસૂયવે એટલે કે ક્યારેય ભગવાનની ઈર્ષ્યા કરતા નથી. તો આ પાત્રતાઓ છે એ હોવી જોઈએ, તો જ આપણે આ જ્ઞાન છે એ લઈ શકાય છે. એના પહેલા 4થા અધ્યાયમાં પણ કીધેલું છે ભગવાને કઈ પાત્રતા હતી અર્જુનજીમાં. તો રહસ્ય એતદ ઉત્તમમ, જે રહસ્ય ઉત્તમ રહસ્ય છે એ આપી રહ્યા છે આ જ્ઞાન. કઈ પાત્રતા? શરણાગતની. શરણાગતિ. હા, તો શરણે તો ગયા જ છે. 4થા અધ્યાયમાં આઈ થિંક 3જા શ્લોકમાં ભગવાન જે કહે છે, શું કહે છે ત્યાં? ભક્તો અસીમે સખા ચેતી. તો અર્જુનજી છે કેવા છે? ભક્ત છે ભગવાનના અને સખા છે. આ પાત્રતા ધરાવે છે. એટલા માટે આપણે યાદ કરો 4થા અધ્યાયમાં આપણે ગુરુની વિશે જ્યારે આપણે જોયું હતું કે ગુરુ, સાચા ગુરુ કોને કહેવાય? જે પરંપરામાંથી આવે, જે કૃષ્ણ વિશેનો આપણો સંબંધ ભૂલાઈ ગયેલું છે ફરીથી પ્રસ્થાપિત કરવામાં આપણે સહાયતા કરી, એ સાચા ગુરુ છે. તો એના પાછળ આપણે શિષ્ય વિશે પણ વાત કરી હતી કે શિષ્યમાં પણ પાત્રતા જોઈએ. તો અર્જુનજી ને ભગવાન જણાવે છે કે ભક્તો અસીમે સખા ચેતી. એટલા માટે આ જે રહસ્ય એતદ ઉત્તમમ છે એ પ્રકટ કરે છે એમની સામે. અને અહીંયા 9મા અધ્યાયમાં જણાવી રહ્યા છે, શું કહે છે કે અનસૂયવે. અર્જુનજી છે ભગવાનની ઈર્ષ્યા કરતા નથી. તમને બધાને ખબર છે ને કે આપણે અહીંયા ભૌતિક જગતમાં શું કામ આવ્યા છીએ? આપણને અહીંયા શું કામ જન્મ લેવું પડ્યું છે? બોલો. બધા કર્મથી બંધાયેલા હોવાથી જન્મ થાય છે. હા, કર્મ તો આપણે આ ભૌતિક જગતમાં આવ્યા એના પાછળ પછી આપણે કર્મ કર્યા, પરંતુ આપણે એના પહેલા પણ આપણે બધા ભગવાન સાથે એમના ધામમાં હતા ને, ગોલોકવૃંદાવન. તો શું કામ આપણને અહીંયા જન્મ લેવું પડ્યું ભૌતિક જગતમાં? કર્મોના આધારે. કર્મ તો પછી કર્યા આપણે, જ્યારે અહીંયા આવ્યા હતા ભૌતિક જગતમાં.
તો કારણ જે મુખ્ય કારણ છે એ છે કે આપણે ભગવાનની ઈર્ષ્યા કરી. આપણે ભગવાનને કીધું કે ભગવાન તમારે જ બધું ભોગવવાનું, અમારે કઈ નહીં, તમે જ પરમ ભક્તા છો. આપણે ભગવાનથી ઈર્ષ્યા કરી, જેના કારણે આપણને અહીંયા ભૌતિક જગતમાં જન્મ લેવું પડ્યું છે. જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. તો ભગવાન સાથે આપણે ઈર્ષ્યા કરી છે, જેના કારણે અહીંયા આપણને ભૌતિક જગતમાં જન્મ લેવું પડ્યું છે. તો અર્જુનજી છે એ ઈર્ષ્યા નથી કરતા. તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર, જે અર્જુનજીને કહે છે ને ભગવાન, આપણે સમજી જવાનું કે આપણને એ કહી રહ્યા છે. અર્જુનજી અનસૂય છે, ઈર્ષ્યા નથી કરતા. એનો અર્થ આપણે બધા ઈર્ષ્યા કરી છે ભગવાનની, જેના કારણે આપણને અહીંયા આવવું પડ્યું છે ભૌતિક જગત. આ ઓલું હોય છે ને કે સાસુ હોય છે અને પોતાની જે વહુ હોય છે, તો વહુને કઈ કેવું હોય તો વહુને ડાયરેક્ટલી ન કહે, પોતાની જે દીકરી ઘરે આવેલી હોય તો એના મારફત કહેવા જાય છે ને કે જો આજે શાકમાં મીઠું થોડુંક વધારે નાખી દીધું છે, તે જરાક ધ્યાન રાખવાનું રસોઈ બનાવતી વખતે. આવી રીતે હવે વહુને ખબર છે કે રસોઈ કોણે બનાવી હતી, દીકરીએ બનાવેલી નહોતી, એના નણંદે નહોતી બનાવેલી, પોતે બનાવેલી છે. અને સાસુને ખબર છે, પરંતુ કેવી રીતે કહે છે કે ખરાબે ન લાગે અને એને મેસેજ જે છે એ પણ પહોંચી જાય વહુ સુધી. તો સેમ વે અહીંયા ભગવાન આપણને જણાવી રહ્યા છે અર્જુનજીની મારફત. તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ. આ જે પરમ ગુહ્ય જ્ઞાન છે, ભગવાન કહે છે કે એના વિશેનું જ્ઞાન છે એ હું તને આપવા જઈ રહ્યો છું, કે જે જાણી તો ભૌતિક અસ્તિત્વના સર્વ ક્લેશોમાંથી મુક્ત થઈ જાય. આપણે બધા એ ક્લેશોમાં ફસાયેલા છે, તો ભગવાન કહે છે કે આ બધા ક્લેશોમાંથી મુક્ત થવા માટે જે જ્ઞાન છે, જે આવશ્યક જ્ઞાન છે, એ હવે હું તને આપવા જઈ રહ્યો છું. આપણે બધા ભૌતિક જગતમાં છે, કઈ ને કઈ ક્લેશ છે જ ને આપણને બધાને. તો ભગવદ ગીતામાં મુખ્યત્વે 3 ગુપ્ત સત્ય વિશે જણાવવામાં આવેલું છે. કયા કયા છે 3 મુખ્ય ગુપ્ત સત્ય? એને એવી રીતે પણ સમજી શકાય છે કે ગુહ્ય જ્ઞાન, ગુહ્યતર જ્ઞાન અને ગુહ્યતમ જ્ઞાન. જણાવો. હું તમને એક હિન્ટ આપી દઉં કે જે પહેલો છે ગુહ્ય જ્ઞાન, એ બીજા અધ્યાયમાં આપણે ભણી ગયા. કયું જ્ઞાન આપ્યું હતું ત્યાં ભગવાને? હું શરીર નથી, આત્મા છું. આપણે આ શરીર નથી અને આત્મા છીએ. તો આત્મા વિશેનું જે જ્ઞાન આપ્યું હતું ભગવાને બીજા અધ્યાયમાં, તો એ થઈ ગયું ગુહ્ય જ્ઞાન. હવે એનાથી પણ ચડ્યા હતું ગુહ્યતર જ્ઞાન, જે આપણે શીખ્યા હતા 7મા અધ્યાયમાં. ભગવાન પોતાની શક્તિ વિશે જણાવે છે કે આપણે બધા જીવો છીએ એ ભગવાનની પરાશક્તિ છે, અને બીજી એક ભૌતિક પ્રકૃતિ જે છે એ ભગવાનની અપરાશક્તિ છે. તો ભગવાન છે એ શક્તિમાન છે અને આપણે ભગવાનની શક્તિ છીએ. પરાશક્તિ એટલે શક્તિ થયા ને, તો શક્તિનું કામ છે શક્તિમાનની સેવા કરવી. તો એ જે સંબંધ છે ભગવાન સાથેનો આપણો, એ ભગવાન આપણને જણાવે છે 7મા અધ્યાયમાં. અને પછી આ જે અધ્યાય છે આપણું આજનું, જ્યાં ભગવાન આપણને અતિ ગુહ્યતમ જ્ઞાન છે, એટલે કે સૌથી કોન્ફિડેન્શિયલ નોલેજ આજના અધ્યાયમાં આપવાના છે. એ કયું છે, ખ્યાલ છે કોઈને? કયું જ્ઞાન ગુહ્યતમ જ્ઞાન કહેવામાં આવે? નથી ખ્યાલ? ભગવાન વિશેનો સંબંધ ખબર પડી ગયો આપણને 7મા અધ્યાયથી. તો હવે આપણે કરવાનું શું છે? તો પોતાને ભગવાનની ભક્તિની સેવામાં લગાડવાનું છે. તો અનન્ય ભક્તિ એ છે ગુહ્યતમ જ્ઞાન, જે ભગવાન આપણને આજના આ અધ્યાયમાં જણાવવાના છે. તો ગુહ્ય જ્ઞાન, ગુહ્યતર જ્ઞાન અને ગુહ્યતમ જ્ઞાન, આ રીતે 3 ગુપ્ત સત્ય છે ભગવદ ગીતા. રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઇદમ ઉત્તમમ પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ સુસુખમ કર્તુમવ્યયમ. આ જ્ઞાન સર્વ વિદ્યાઓનું રાજા છે, જે સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે.
આ જ્ઞાન જે આપવા જઈ રહ્યા છે, આ જ્ઞાન કેવું છે તો ભગવાન એને સરખાવી રહ્યા છે કે વિદ્યાઓના રાજા સર એના આ જો આ એક તો દિવ્ય જ્ઞાન છે, અને ભૌતિક જગતમાં જે કંઈ પણ આપણે શીખતા હોઈએ છીએ, જે કંઈ પણ ભણવું છે એના માટે કેટલીક જાતની યુનિવર્સિટીઝ કોલેજીસ બનેલી છે ને, પરંતુ ધારો કે કોઈને એન્જિનિયરિંગ કરવું છે તો એન્જિનિયરિંગ માટેની અલગ કોલેજીસ છે, કોઈને તત્વજ્ઞાનમાં આગળ વધવું છે તો એના માટે અલગ કોલેજીસ છે, જે કંઈ પણ ફિલ્ડ આપણે સિલેક્ટ કરીએ તો એના માટે અલગ અલગ જે ફિલ્ડ છે એ અવેલેબલ છે, અલગ અલગ કોલેજીસ છે, અલગ અલગ યુનિવર્સિટીઝ છે એ અવેલેબલ છે. પરંતુ સૌથી ઇમ્પોર્ટન્ટ જે જ્ઞાન છે, આત્મા વિશેનું જે જ્ઞાન છે, એ શીખડાવવા માટે કોઈ પણ કોલેજ કોઈ પણ સ્કૂલ છે અવેલેબલ અત્યારે નથી. તો એ પ્રભુપાદજી ભાવાર્થમાં આપણને સમજાવે છે કે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ જે વાત છે એ જ આજકાલ શીખડાવવામાં આવતું નથી. અને કેવું છે આ જો ભૌતિક જ્ઞાન જરૂરી છે, કારણ કે આપણે બધા ભૌતિક વિશ્વમાં છીએ, ભૌતિક જગતમાં છીએ, તો ભૌતિક જ્ઞાન તો આપણે લેવું પડે છે. શું કામ? કારણ કે આપણે બધા સંસારી છીએ, ગૃહસ્થ આશ્રમમાં છીએ, તો આપણા પત્ની છે, બાળકો છે, તો ઘર ચલાવવા માટે જરૂરી છે ને કે ભૌતિક જ્ઞાન આપણે અર્જિત કરે. પરંતુ આ જે ભૌતિક જ્ઞાન છે એ આપણને ક્યારેક પણ ભગવત પ્રાપ્તિ કરાવી શકે છે, અથવા તો આ જન્મ મૃત્યુના ચક્રથી છોડાવી શકે છે? નથી છોડાવી શકતું. આ જે જ્ઞાન ભગવાન આપી રહ્યા છે એ કેવું જ્ઞાન છે? શું કામ એને રાજ વિદ્યા ભગવાને કીધેલું છે? કારણ કે આ જે જ્ઞાન છે એ આપણને આ જન્મ મૃત્યુના ચક્રથી છોડાવી શકે છે, ભગવત પ્રાપ્તિ કરાવી શકે છે. આવું એક જ્ઞાન છે. તો ભગવાન આપણને જણાવી રહ્યા છે કે તે વિશુદ્ધતમ જ્ઞાન છે અને સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. આ જે જ્ઞાન છે એ આત્માનો અનુભવ કરાવે છે આપણને. તેથી તે ધર્મની પૂર્ણતા છે, તે અવિનાશી છે અને આચરવામાં સુખદ છે. ઘણા બધા અલગ અલગ યોગની ચર્ચાઓ અત્યાર સુધીમાં ભગવદ ગીતામાં કરી ગયા છે. છઠ્ઠા અધ્યાયમાં જે અષ્ટાંગ યોગ, જે આપણે કલયુગ માટે તો પોસિબલ નથી અને કરવું એ નથી, એના વિશે પણ આખું અધ્યાય આખું ડિટેલમાં ભગવાન છે આપણને સમજાવે છે ભગવદ ગીતામાં. શું કામ? જેનાથી આપણને ક્લિયર થાય કે આપણે ભગવાનને કયો યોગી છે એ પ્રિય છે, અને ભગવાનના મતથી યોગી એટલે શું, શ્રેષ્ઠ યોગી, સર્વોચ્ચ યોગી કોણ છે એ આપણને સમજાવવા માટે ભગવાન છે આખો આપણને અષ્ટાંગ યોગ સમજાવે છે. આપણે જોઈ ગયા છીએ કે અષ્ટાંગ યોગમાં યમ નિયમથી લઈને સમાધિ સુધીની અવસ્થામાં કેટલા બધા કષ્ટો આવેલા છે કે નહીં, શારીરિક સ્તરથી લઈને માનસિક સુધીમાં. તો આટલા ડિફિકલ્ટ જે યોગ છે કે આપણે અષ્ટાંગ યોગ દ્વારા અથવા તો કર્મયોગ કરી અને પછી અથવા તો જ્ઞાન યોગ પછી આવશે આગળ. તો અલગ અલગ યોગ છે જેના દ્વારા ભગવત પ્રાપ્તિ માટે આપણે જો પ્રયત્નો કરીએ તો કેવા છે બધા ખૂબ જ ડિફિકલ્ટ છે. પરંતુ આ જે જ્ઞાન છે જે આપણે આજના અધ્યાયમાં ભગવાન આપશે એટલે કે અનન્ય ભક્તિ, તો કેવું છે? ભગવાન કહે છે કે એક તો અવિનાશી છે, શાશ્વત છે, અને બીજું એ કે આચરવામાં સુખદ છે, કે ઇઝીલી આપણે ફોલો કરી શકાય છે. જો ભગવાનની ભક્તિની સેવા કરવાની છે, ભગવાનને ભોગ લગાવીને પછી એનો સ્વીકાર, જે પ્રસાદમ છે એ ગ્રહણ કરવાનું છે, નામનો જપ કરવાનો છે. ઇઝી છે ને? ઓલા સ્વાહા સ્વાહા વાળા યજ્ઞ જે પહેલા થતા હતા, અથવા તો આપણને પણ જ્યાં સુધી આવી રીતે આપણે જ્ઞાન લીધેલું નથી ભગવદ ગીતાનું, તો આપણને પણ શું લાગે કે નવચંડીનો હવન કરાવવું જોઈએ, અથવા તો સ્વાહા વાળા જે હવન છે એ ખૂબ ફળદાયી હશે, મારે કરાવવું જોઈએ આવા જે હવન છે. તો આપણે જોઈ ગયા કે એ જે આવા યજ્ઞો, એક તો આ યુગ માટે એ યુગ ધર્મ નથી, એ ત્રેતા યુગ માટે હતા. ત્રેતા યુગ લઈ લઈએ, દ્વાપર યુગ લઈ લઈએ, તો આપણે જોઈ શકીએ છીએ કે કેટલા મોટા ઢગલા જે છે દાનમાં આપવામાં આવતા હતા, કે સોનાના, રૂપાના, મુદ્રાઓ, આ બધી જે વસ્તુઓ છે આ ઢગલા કરી કરીને મૂકવામાં આવતા હતા પર્વત જેવા, અને એ દાન કરવામાં આવતા. તો ઇન શોર્ટ કહેવા જઈએ તો આપણે એક તો સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ છે, ખર્ચો ખૂબ લાગે છે આપણને એમાં. બીજો એ કે પહેલાના જમાનામાં એવું હતું કે બ્રાહ્મણો એવા હતા, એમની સાધના પોતાની એવી હતી કે એ યજ્ઞ કરાવીને આપણે એટલે યજમાન જે છે એને એની મનોકામના પૂર્ણ કરાવી શકે, અથવા દેવતાઓ પાસેથી એની જે ઈચ્છિત વસ્તુ છે એ અપાવી શકે. પોતાની સાધના એવી હતી, પોતાનું જીવન એ રીતના એ જીવતા હતા. પરંતુ આજકાલ આપણે જોઈએ તો બ્રાહ્મણો, કેટલા બ્રાહ્મણો છે, એક તો વૈદિક મંત્રો છે જે આપણે યજ્ઞ કરીએ એમાં વૈદિક મંત્રો બોલવામાં આવે છે. તો વૈદિક મંત્રોનો કેવો છે કે ઉચ્ચાર જો રોંગ થઈ ગયું તો પછી શું થાય છે કે એનો અર્થ ચેન્જ થઈ જાય અને ફળ આખો ચેન્જ થઈ જાય છે. તો ઉચ્ચારણ ખૂબ જ સ્પષ્ટ થવા જોઈએ મંત્રોના. અને ધારો કે સ્પષ્ટ ઉચ્ચારણ કરી પણ લીધું, પરંતુ એ જે બ્રાહ્મણ છે એની પોતાની લાઈફ કેવી છે એ પણ ઇમ્પોર્ટન્ટ છે. એની પોતાની લાઈફ એ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે,
એની પોતાની સાધના કેવી છે. આજકાલ તો આપણે જોતા હોઈએ છીએ મોસ્ટલી બધા જ એવો હોતા નથી, અપવાદ પણ હોય છે, પરંતુ મોસ્ટલી આપણે બ્રાહ્મણ જોતા હોઈએ છીએ. તો બ્રાહ્મણો કેવા છે, તો એમનું પોતાનું જ લાઈફ કઈ, ક્યારે ઉઠવાનું ક્યારે સુવાનું, અને જે 6ઠ્ઠા અધ્યાયમાં ભગવાન આપણને જણાવે છે કે આહારની, નિદ્રાની અને વિહાર કરવાની બધી જે આદતો છે એમાં નિયમિતતા હોવી જોઈએ, તો એ આપણને જોવા મળતી નથી. ના લાઈફમાં સાધના, કેટલા બ્રાહ્મણો છે કે જે પોતે મંત્ર જાપ કરતા હોય છે. તો કહેવાનો અર્થ એ છે કે એ આપણને એમની શુદ્ધતા નથી એમના જીવનમાં, એ આપણને કેવી રીતે સિદ્ધિ પ્રાપ્ત કરાવી શકે, અથવા તો આપણને જે વસ્તુ જોઈએ છે એ પ્રાપ્ત કરાવી શકે, એ પોસિબલ નથી. બીજું શુદ્ધતા હોવી જોઈએ. જ્યાં હવન કરાવી છે, આપણે બધા પવિત્રતા રહી નથી, આપણે ઘરમાં જ ટોયલેટ બાથરૂમ બનાવી લીધા છે, તો પવિત્રતા નથી. બીજું, જે આપણે સામગ્રી હોમવામાં આવે છે યજ્ઞમાં, એની શુદ્ધતા હોવી જોઈએ, કે જે કઈ પણ સામગ્રી આપણે એમાં હવનમાં નાખતા હોઈએ છીએ, જે સમિધ કહેવામાં આવે છે, એ બધું જે ઘી છે એ દેશી ગાયનું હોવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આપણે કહીએ કે ના, મને તો મળી રહે છે દેશી ગાયનું ઘી, હું અવેલેબલ કરી શકું, પરંતુ આવું પણ કઈ ખાતરીપૂર્વક કહી શકીએ કે એ જે ગાય છે એને પણ ઓર્ગેનિક ફૂડ જ લીધેલું છે, આ રસાયણ વાળું ફૂડ છે એ લીધેલું નથી. આવું આપણે આજકાલના યુગમાં કહી શકતા નથી. અને દેવતાઓ છે, આપણે જે પેકેટ વાળા ઘી લેતા હોઈએ છીએ ઘરમાં, એનો સ્વીકાર કરતા નથી. આવી દેશી ગાયનું જે ઘી છે એનો જે સ્વીકાર કરે છે. તો એક તો સમય, શક્તિ અને ધન છે એ ખૂબ ખર્ચ થાય છે જયારે આપણે સ્વાહા વાળું યજ્ઞ કરતા હોઈએ છીએ ત્યારે. એના ઉલટામાં જે આપણને અને યુગ ધર્મ પણ નથી, અને એના કમ્પેરિઝનમાં આપણે જોઈ ગયા શ્રીમદ ભાગવતમ જે શ્લોક આપણે વારંવાર લેતા હોઈએ છીએ. તો આ યુગનો જે ધર્મ છે એ છે નામ જપ. અને ભગવાન પણ આ જે જ્ઞાન આપણને આપી રહ્યા છે અનન્ય ભક્તિનું, એ પણ કેવું છે, તો સુખદ છે, ઈઝી છે ફોલો કરવા માટે. એ કરીને જો અલ્ટિમેટ ફાયદો, અલ્ટિમેટ લાભ છે એ આપણને મળી જાય છે, તો આપણે એ જ કરવું જોઈએ ને. તો ભગવદ ગીતાને અહીં શા માટે રાજ વિદ્યા કહેવામાં આવે છે? અત્યારે જે આપણે જોયું, આપણે જે ભૌતિક જ્ઞાન લઈએ છીએ ને, એવું નથી કે ભૌતિક જ્ઞાન લેવાનું બંધ કરી દેવાનું, એ પણ જરૂરી છે. આપણે જેમ વાત કરી હમણાં કે આપણે બધા ભૌતિક જગતમાં છીએ, તો અહીંયા આપણે સર્વાઈવ કરવા માટે ભૌતિક જ્ઞાન લેવું જરૂરી છે. પરંતુ એની સાથે સાથે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે ને કે આપણે આ જે જ્ઞાન છે, આધ્યાત્મનું જ્ઞાન આપણે લઈએ, આપણા બાળકોને પણ આપીએ. અને રાજવિદ્યા કહેવામાં આવે છે, કારણ કે ભૌતિક જ્ઞાન કેવું છે, તો કોઈ સાયન્ટિસ્ટ છે, કોઈ સાયન્ટિસ્ટ આવીને કહી દે કે આ મુજબ વસ્તુઓ છે, અથવા તો દવાઈનો જો એક્ઝામ્પલ લઈએ, તો કોરોના કાળમાં આપણે જોયું કે પહેલા શું કહેતા હતા કે રેમડેસિવિર છે, તો એ જે મેડિસિન છે એના માટે કેટલી બધી લોકોએ કેટલી બધી એકબીજા સાથે કહેવાય કે સ્ટ્રગલ કરી કે પ્રાપ્ત કરવા માટે, ના આનાથી ઠીક થઈ જવાય છે, એના માટે સ્ટ્રગલ કરી કે નહીં. અને પછી શું કહે છે કે ના, એ જ મેડિસિન છે જે સાઈડ ઇફેક્ટ કરે છે, એ મેડિસિન બરાબર નથી. તો કહેવાનો અર્થ છે કે પોતે જ કઈ શોધ કરે છે વૈજ્ઞાનિકો, અને બીજા દિવસે કહી દે છે કે ના, હવે આ બરાબર નથી. પોતે જ પોતાની વાતને ખોટી ઠેરાવી દે છે. મેડિસિનનું જે છે, ફાર્મા જે કંપની છે, એમાં તો ઘણી વખત એવું આપણને જોવા મળે છે કે પોતે જ કઈ શોધ કરે અને પછી કહે છે કે ના, હવે આ વાપરવાની નથી મેડિસિન જે છે. આવી રીતે આ ભૌતિક જ્ઞાન જે છે આ રીતનું હોય છે. પરંતુ ભગવદ ગીતાનું જ્ઞાન કેવું છે? આવું ક્યારે થાય છે અહીંયા આ દિવ્ય જ્ઞાનમાં કે પહેલા ભગવદ ગીતામાં કેટલા શ્લોક હતા? 700. અત્યારે કલયુગમાં છીએ તો 700 શ્લોકમાંથી અમુક જે 10 શ્લોક છે ને, અત્યારે આ યુગ માટે ફિટ નથી, તો ચલો 10 શ્લોકને કાઢી દઈએ, અથવા તો કલયુગ માટે હજી 2 શ્લોક ઉમેરવા પડે એવા છે, તો ચલો 2 શ્લોક ઉમેરી દઈએ, એટલે કે 700 ને 2 શ્લોક થઈ. એવું થાય છે ક્યારે? એવું થતું નથી. પહેલા એ 700 શ્લોક હતા અને અત્યારે છે, અને આગળ પણ 700 શ્લોક રહેવાના છે. આ જ્ઞાન એવું છે, આજે આધ્યાત્મિક જ્ઞાન છે, આજે દિવ્ય જ્ઞાન છે. કોઈ પણ યુગ હોય, કોઈ ક્યારે પણ આજે છે બદલતો નથી, પ્રત્યેક યુગ માટે લાગુ પડે છે. આવું એક જ્ઞાન છે, એટલા માટે રાજ વિદ્યા એને કહેવામાં આવે છે. ભગવદ ગીતા છે એ શિક્ષણનો રાજા છે. તો આપણે જોઈ શકીએ છીએ કે અલગ અલગ જ્ઞાન માટે આપણે વાત કરીને અલગ અલગ યુનિવર્સિટીઝ હોય છે. સોશિયલ નોલેજ લેવું છે, આપણે સામાજિક જ્ઞાન લેવું છે, અથવા તો આયુર્વેદિક જ્ઞાન લેવું છે, મેડિકલ ફિલ્ડ છે, અથવા એસ્ટ્રોલોજીકલ જ્ઞાન લેવું હોય, સાયન્સ નોલેજ જે કંઈ પણ લેવું હોય, એના માટે અલગ અલગ જગ્યાએ જઈએ છીએ. પરંતુ આમાંથી કોઈ પણ જ્ઞાન એક તો એવું નથી કે પૂર્ણ જેને આપણે કહી શકાય, અથવા તો આપણને આ જે લાઈફ છે આપણે એમાં પૂર્ણત્વ પ્રાપ્ત કરાવી શકે.
પરંતુ આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એમાં આ બધા જ વિષયો છે એ ઇન્ક્લુડેડ છે અને આપણને આ પરમ સિદ્ધિ અપાવી શકે એવું આ જ્ઞાન છે. એટલા માટે આ શિક્ષણનો રાજા છે. અને ચોથા અધ્યાયમાં પણ ભગવાને આપણને જણાવ્યું હતું કે આ જે જ્ઞાન છે કોના માટે છે? રાજર્ષિઓ માટે છે. તો રાજા કેવા હતા પહેલાના? ઋષિઓ જેવી ક્વોલિટીઝ જે ધરાવતા હતા એમના માટે આ જ્ઞાન લેવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે ત્રીજા અધ્યાયમાં જણાવ્યું હતું ને યદ યદ આચરતી શ્રેષ્ઠ તત્તદ દેવેતરો જન. તો જે શ્રેષ્ઠ છે રાજા જે છે અથવા તો ધારો કે મંત્રી છે, પીએમ છે કોઈ દેશના, તો એમના માટે આ જ્ઞાન છે. કારણ કે શ્રેષ્ઠ લોકો જે પ્રકારનું આચરણ કરે છે એ જ જોઈને સામાન્ય જનસમૂહ એને ફોલો કરે છે. તો એટલા માટે આ જે જ્ઞાન છે એક તો હાઈલી ક્વોલિફાઈડ જે લોકો છે એમના માટે છે, રાજાઓ માટે જ્ઞાન છે અને આપણને બધાને પણ એ અવેલેબલ થઈ રહ્યો છે. એટલે પ્રભુપાદજીની કેટલી કૃપા છે ને ભગવાનમાં કેટલા ભક્ત વત્સલ છે કે સામાન્ય જન સુધી એ જ્ઞાન છે અર્જુનજીની માં પહોંચાડી રહ્યા છે. હે શત્રુ વિજેતા, જે મનુષ્ય ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી. ઉષા માતાજી, તમારે કઈ પ્રશ્ન છે? આપણે એન્ડમાં લઈશું સેશનમાં. ઓકે. હે શત્રુ વિજેતા, જે મનુષ્ય ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. ઘણા લોકોને એમ હોય છે ને કે શ્રદ્ધા નથી, કૃષ્ણમાં જ નથી માનતા, તો ભક્તિ, કૃષ્ણમાં શ્રદ્ધા નથી તો ભક્તિ તો કરતા જ નથી. કૃષ્ણમાં ન માને તો નાસ્તિકો જે છે. તો ભગવાન તો શું થાય? ન માનીએ કૃષ્ણમાં અથવા તો ભક્તિ ન કરીએ તો થાય છે શું? ભગવાન આપણને અહીંયા જણાવી રહ્યા છે. શું થાય? તો ક્યારેક પણ આપણે કૃષ્ણની પ્રાપ્તિ કરી શકીએ નહીં, ક્યારે પણ એમના ધામને પ્રાપ્તિ થઈ શકે નહીં. તો શું થાય? ભગવાનના ધામમાં જો પ્રાપ્તિ ન થાય તો પછી આગળ જણાવી રહ્યા છે કે અપ્રાપ્ય મામ નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્તમની, કે તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મરણના માર્ગે પાછળ આવે છે. ફરીથી આમાં જ ફસાયા કરીશું. જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જન્મ લઈ લીધો, કઈ ને કઈ ઉપાધિ થઈ શરીરમાં, ઘડપણ આવ્યું, મૃત્યુ થઈ ગયું, ફરીથી જન્મ લઈ લીધું, ઉપાધિ આવી, વ્યાધિ આવી, ઘડપણ આવી ગયું, મૃત્યુ થઈ ગયું. આ જે ચક્ર છે એમાંથી ક્યારેક પણ છૂટી શકાય નહીં. હરે કૃષ્ણ. ઉષા માતા, તમે તમારું હેન્ડ છે લોઅર કરી દેજો. આ સમગ્ર જગત મારા વડે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે પરંતુ હું તેમનામાં નથી. તો આ જે આખું જગત છે એની ઉત્પત્તિ કેમ થાય છે ભૌતિક જગતની આપણે ચોથા અધ્યાયમાં જોઈ ગયા છે. હરે કૃષ્ણ. મને એકચ્યુઅલી પ્રોબ્લેમ થાય છે વાંચવામાં, તમે હેન્ડ લોઅર કરી દેજો માતાજી. તો આ જે ભૌતિક જગત છે એનું નિર્માણ કેવી રીતે થાય છે? આપણે ગોલોક ચાર જયારે જોઈ રહ્યા હતા ત્યારે આપણે જોયું છે કે ભગવાનના જ એક અંશ છે જેમનાથી આખા ભૌતિક જગતનું નિર્માણ થાય છે. તો ભગવાન કહે છે કે બધા જ જીવ ભગવાનમાં છે, મારામાં છે, પરંતુ હું તેમનામાં નથી. એવું કહેવાનો જે ભગવાનનો અર્થ છે, આ જે વિરોધાભાસી સ્ટેટમેન્ટ છે ભગવાન જે વિધાન છે એ આપી રહ્યા છે, એને કેવી રીતે સમજી શકાય કે બધા જીવો મારામાં છે પરંતુ હું તેમનામાં નથી? કેવી રીતે સમજી શકાય? હરે કૃષ્ણ. તમારી માટે પ્રશ્ન છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. સંભળાય છે મારો અવાજ? યસ માતાજી. હા, આપણે પહેલા તો એમ વાત કરી આટલા અધ્યાયમાં કે ભગવાન આપણામાં જ છે, પહેલી વાત. હવે અહીંયા એવો વિધાન દેવામાં આવ્યો છે કે બધા જ જીવો મારામાં છે પણ હું તેમનામાં નથી. કદાચ હું ખોટી હોઉં પણ કહેવાનો અહીંયા ભાવાર્થ એમ હશે કે બધા જ જીવો મારામાં છે પણ હું એમનામાં એટલે નથી કારણ કે એ લોકો મને શ્રદ્ધાથી કે વિશ્વાસથી અમુક વાર પૂજતા નથી, પૂજી નથી શકતા કે મારામાં વિશ્વાસ નથી રાખી શકતા. એટલે કદાચ હું આમ હોઈ શકે કેમ કે કૃષ્ણ બધામાં છે આપણે કહીએ, પણ હું તેમનામાં એ લોકોને મારામાં કે શ્રદ્ધા નથી એટલે નથી, એમ કહેવાનો મતલબ હશે. ધન્યવાદ માતાજી, તમે તમારો મત છે અમારી સાથે શેર કર્યો. હરે કૃષ્ણ. હજી કોઈને કઈ એડ કરવું છે? હરે કૃષ્ણ.
તો તમે મને જણાવો કે ભગવાન જે છે બધાના હૃદયમાં વિરાજમાન છે ને? કયા સ્વરૂપમાં વિરાજમાન છે બધાના હૃદયમાં? હાલના અધ્યાયમાં પણ આપણે જોઈ ગયા પરમાત્મા સ્વરૂપે. પરમાત્મા સ્વરૂપે એ પ્રત્યેક જીવમાં આત્મા વિરાજમાન. આત્મા આત્મા સ્વરૂપે. આત્મા તો આપણે છીએ છે ને, આત્મા આપણું સ્વરૂપ છે અને પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ છે બધા જીવમાં વિરાજે છે. પરંતુ અહીંયા કીધેલું છે કે હું નથી જીવોમાં, એને કેવી રીતે સમજી શકાય? તો મૂળ રૂપમાં ભગવાન આપણામાં નથી. ભગવાનનો એક અંશ છે ને પરમાત્મા સ્વરૂપે, એટલે ક્ષીરોદકશાહી વિષ્ણુના રૂપમાં જે ભગવાન પ્રત્યેક જીવાત્મામાં નિવાસ કરે છે એમના હૃદયમાં. તો એ એક અંશ છે ભગવાનનો, પરંતુ ભગવાન એમના મૂળ રૂપમાં ક્યાં છે? ક્યાં રહે છે ભગવાન? બીજા અધ્યાયમાં જ જોઈ ગયા છે, ગોલોકધામ. ગોલોક ચાર્ટમાં પણ જોયું. ગોલોકધામમાં. એમનું જે ધામ છે, એમનું જે ઘર છે, ગોલોક વૃંદાવન ધામ, ત્યાં ભગવાન પોતાના મૂળ રૂપમાં રહે છે. કોઈ પ્રાઇમ મિનિસ્ટર છે, પ્રાઇમ મિનિસ્ટર છે એ પોતાના ઘરમાં કેવી રીતે હોય છે? પોતાના બાળકો અથવા તો પોતાના જે પૌત્ર હોય એમની સાથે એ રમતો હોય છે કે નહીં? પોતે જે છે ઘોડો બની જાય અને પોતાના પૌત્રને પોતાના પીઠ ઉપર એ ચક્કર લગાવતો હોય છે ને પ્રાઇમ મિનિસ્ટર, કારણ કે પોતાના ઘરે છે. અને આખા દેશની જે વ્યવસ્થા ચાલી રહી છે એ કેવી રીતે ચાલે? તો મંત્રીઓ છે એ નિયુક્ત કરેલા હોય છે, કે કપડા મંત્રી છે અથવા તો શિક્ષણ મંત્રી છે, કૃષિ મંત્રી છે, અલગ અલગ મંત્રી છે એ નિયુક્ત કરેલા છે. મંત્રી પોતપોતાનું કાર્ય કરે છે અને અહીંયા પ્રાઇમ મિનિસ્ટરને જવું પડે છે પ્રત્યેક રાજ્યમાં જોવા માટે કે ચલો આ કાર્ય મારે કરવું છે પ્રત્યક્ષ રીતે. અથવા તો રાજા છે તો રાજાને પોતે જવું પડે છે કોઈ પણ કાર્ય કરવા માટે. મંત્રીઓ એ નિયુક્ત કરેલા હોય છે, એ કાર્ય કરતા હોય છે. સેમ વે ભગવાન છે, ભગવાનનું ઘર ક્યાં છે? ગોલોક વૃંદાવનમાં. આ બધું જે થતું હોય છે કે અનંત બ્રહ્માંડોની રચના થાય છે, પછી એમનું જયારે સર્જન વિનાશ એ બધું કોણ સંભાળે છે? તો ભગવાનના જે ગુણાવતાર છે, ભગવાનના અંશ અવતાર છે, એ જે દેવી દેવતાઓ છે એમને ભગવાને પોતાનું જે કાર્ય છે એ સોંપી દીધેલું છે. તો ભગવાનને પોતે પ્રત્યક્ષ આવીને આ બધું કરવાની જરૂર હોતી નથી. ભગવાન તો વ્યસ્ત છે, પોતાના ઘરમાં છે અને વ્યસ્ત છે. કોની સાથે વ્યસ્ત છે? તો ભગવાન પોતાના ભક્તો સાથે વ્યસ્ત છે. ભગવાનને એમાં જ આનંદ આવે છે, પોતાના ભક્તો સાથે લીલા કરવી. ઉષા માતાજી, તમે તમારો હેન્ડ ડાઉન કરી દેજો ને. તો કઈ લીલા અહીંયા છે ભગવાનની? જણાવો તમે. ભગવાને પોતાના મોઢામાં ભૂપી સ્વરૂપ દર્શન કરાવ્યું. યશોદા માતાજીને. યશોદા મૈયાને જયારે કહેવામાં આવે છે કે તમારા લાલાને તો જો માટી ખાઈ રહ્યો છે, તો તરત જ યશોદા મૈયા આવી જાય ને લાલાને કે માટી ખાધી? તો ના પાડે છે. આ જે નાનકડો લાલો છે એ ના પાડે છે, ના કારણ કે મોઢામાં તો માટી હોય છે, મોઢું ખોલી તો ફસાઈ જવાય. તો પછી માતા કહે છે કે ના ના, મને તો દાઉ ભૈયાએ કીધું છે કે તે માટી ખાધી છે. પછી જલ્દીથી માટી છે એ ગળી લે છે અને કહે છે કે તો દાઉ ભૈયાનું કામ જ છે કે જ્યારે જો ત્યારે મારી એ તો ચુગલી જ કરતા હોય છે. તો પછી સમય કહે છે અચ્છા તો મોઢું ખોલ જોઉં તારું. મોઢું જયારે ખોલવા માટે કહે છે તો પછી કન્હૈયાને લાગે છે કે હવે તો ફસાઈ ગયા છે, કારણ કે દાંતમાં તો ફસેલી હોય માટી, મૈયાને ખબર પડી જશે. પછી મૈયાને, યશોદા મૈયાને આખા બ્રહ્માંડનો જે છે કરાવે છે. બ્રહ્માંડને આ જે નાનકડો લાલો છે એ શું કામ? કારણ કે જેની પાસે શક્તિ હોય એ બતાવી શકે ને. ઘણા બધા લોકો છે, ઘણા બધા સંપ્રદાય છે, એ શું કહેતા હોય છે કે આ જે ભગવદ ગીતા છે એ કૃષ્ણ ભગવાને બોલી નથી, એમની અંદર પરમ તત્વ પરમાત્મા આવીને એ બોલી ગયા હતા. તો જે 11મા અધ્યાયમાં આ જે કન્ફ્યુઝન છે, કોઈને અગર હોય આવું ડાઉટ કે કૃષ્ણ ભગવાને પોતે નથી કહી આ ભગવદ ગીતા, તો 11મા અધ્યાયમાં ખૂબ જ ક્લિયર થઈ જાય છે. પરંતુ ભગવાનમાં ભગવત તત્વ છે. કૃષ્ણ અવતારમાં જયારે આવે છે ત્યારે ઘણી બધી એવી ઘટનાઓ ભગવાન બતાવે છે ને. શું કામ? કારણ કે કલયુગ આવવાનો છે. કલયુગમાં તો હર બીજે દિવસે એક નયા ભગવાન આવી જશે કે હું ભગવાન છું. એટલા માટે ભગવાન છે આવો પોતાનું ભગવત તત્વ પ્રકટ થાય એવી ઘટનાઓ વારંવાર કૃષ્ણ અવતારમાં બતાવે છે. તો મોઢામાં જ અસંખ્ય શું જોયું યશોદા મૈયાએ? તો ભગવાનના મોઢામાં જ અનંત બ્રહ્માંડો
ના દર્શન થઈ ગયા છે. અનંત બ્રહ્માંડ માંથી એક બ્રહ્માંડની અંદર તો એક દેશની અંદર એક રાજ્ય છે, એમાં એક નગરી છે નાનકડી, અને એ નગરીમાં પોતે ઊભા છે મોઢું પકડીને, અને લાલાનું, અને લાલો છે એ મોઢું ખોલી રહ્યો છે. આ આખું દૃશ્ય છે યશોદા મૈયાને આ નાનકડા લાલાના નાનકડા મોઢામાં આખા બ્રહ્માંડના દર્શન થઈ ગયા છે. તો કૃષ્ણ છે એ ભગવાન છે. ચાંદની આવી લાગતી આપણને હતી ને. હજી પણ એ ડાઉટ થતું હોય છે ને કે કૃષ્ણ છે એ જ ભગવાન, બીજા કોઈ ભગવાન નહીં હોય, દેવી દેવતાઓ છે અમે તો એમને પૂછતા હોઈએ છીએ, તો કરવાનું કે નહીં? તો આપણે વાત કરી હતી કે લેવલ 1 માં આપણે છીએ, તો આપણે જે કંઈ પણ કરી રહ્યા છે પૂજા એ આપણે છોડવાનું નથી. હરે કૃષ્ણ. બોલો, માઇક મ્યુટ કરી દેજો પ્રતિમાજી. અચ્છા, હા હા. તો છોડવાનું આપણે કાંઈ નથી, એડ કરવાનું છે. એક હરે કૃષ્ણ મહામંત્રની માળા આપણે અહીંયા એડ કરવાની છે. આપણને ઘણી વખત થઈ શકે ને કૃષ્ણ જ છે ભગવાન, જે મૂળ ભગવાન છે એ કૃષ્ણ જ છે, બીજા કોઈ નથી. તો ઇન્દ્ર છે, ઇન્દ્ર કહે છે, શાસ્ત્રમાં આપણને ઘણા બધા રેફરન્સીસ મળે છે. શિવજી પોતે કહે છે, રુદ્ર ગીતામાં કહે છે, પદ્મ પુરાણમાં કહે છે, પાર્વતીજીને વારંવાર કહે છે કે હું કોને ભજું છું, હું રામને ભજું છું. વારંવાર શિવજી છે એ જણાવે છે. અને બ્રહ્માજી છે બ્રહ્મ સંહિતામાં કહે છે, અને વેદ વ્યાસજી જે ભગવાનના સાહિત્યિક અવતાર છે શ્રીમદ ભાગવતમાં આપણને જણાવે છે. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 શ્લોક નંબર 28 માં કહે છે ને, એતે ચાંશ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. કૃષ્ણ છે એ પોતે ભગવાન છે. ભગવાનના અલગ અલગ જે અંશો છે ને, ભગવાનના જે અવતારો છે એના વર્ણન કરી લે છે, અને એના પાછળ કૃષ્ણ અવતારનું જયારે વર્ણન કરે છે એની પાછળ આ શ્લોક લખે છે વેદવ્યાસજી. શું કહે છે અહીંયા કે બાકી બધા જે હતા એ તો ભગવાનના અંશ છે, પરંતુ કૃષ્ણ છે એ સ્વયં જ ભગવાન છે. અને કૃષ્ણ પોતે ભગવદ્ ગીતામાં આપણને જણાવે છે, 7મા અધ્યાયમાં આપણે જોઈ ગયા હતા, મત પર તર નાન્યત કિંચિદ અસ્તિ ધનંજય. મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. ભગવદ્ ગીતામાં ભગવાન પોતે ક્લિયરલી આવીને કહે છે. તો પણ ઘણા લોકોને છે કે ડાઉટ હોય છે કે કૃષ્ણ જ ભગવાન છે, કૃષ્ણની જ પૂજા કરવાની. તો આગળ વધીએ આપણે. તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. મારા યોગ ઐશ્વર્યને તો જો કે હું સર્વ જીવોનું પાલન કરતા છું. ભગવાન છે એ બધાના પાલન કરતા છે, ભગવાન બધાને પાળે છે. નાસ્તિક હોય તોય ભલે, અને ભગવાનમાં જે માનતો હોય, ભગવાનની ભક્તિ કરતો હોય તોય ભલે. ભગવાન કીડીને કણ અને હાથીને મણ બધાને મળી રહે છે. કોની કૃપાથી? ભગવાનની કૃપાથી. તો ભગવાન બધાના પાલન કરતા છે, અને સર્વત્ર વ્યાપ્ત છું, છતાં હું આ જગતનો અંશ નથી, કારણ કે હું જ તો સર્જનનો પુત્ર છું. ભગવાનથી જ બધું, કારણ જે છે એ ભગવાન છે. જે બ્રહ્માજી આપણને જણાવે છે કે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. બધા જ જે ભૌતિક જગતમાં હોય કે આધ્યાત્મિક જગતમાં બધાનું જે અસ્તિત્વનું કારણ છે, સર્જનનું કારણ છે એ કૃષ્ણ છે, પરંતુ કૃષ્ણ એ બધાથી અલિપ્ત છે. કૃષ્ણ એનો ભાગ નથી. આ જે ભૌતિક જગત છે એનો ભાગ કૃષ્ણ નથી. જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ હંમેશા આકાશમાં સ્થિત રહે છે, તેવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા છે. ભગવાન જયારે પણ કોઈ ઇમ્પોર્ટન્ટ વાત હોય છે ને ત્યારે ઉદાહરણ સાથે સમજાવવાનું પ્રયત્ન કરે છે. અહીંયા ભગવાન એક એનાલોજી આપે છે વાયુ. વાયુ છે, આપણે કહી શકાય કે વાયુ પર્ટિક્યુલરલી કઈ જગ્યાએ છે? બધી જ જગ્યાએ, આકાશમાં બધી જ જગ્યાએ વાયુ છે જ ને, એનું અસ્તિત્વ છે જ. તો એ જ રીતે ભગવાન કહે છે કે જેટલા પણ પ્રાણીઓ છે, જેટલા પણ જીવ માત્ર છે, એ બધા જ મારામાં સમજ. હે કુંતી પુત્ર, કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે. કલ્પ એટલે શું? આપણે ઘણી વખત ચર્ચા કરી ગયા છે ભગવદ ગીતા લેવલ 1 માં. જણાવો, કલ્પ એટલે? 4થા અધ્યાયમાં તો આપણે ઘણી ડિટેલમાં જોયું હતું, કાળનું સ્લાઇડ જોયું. ચાર યુગ ભેગા થઈને એક કલ્પ બને છે. 4 યુગ ભેગા થઈને એક દિવ્ય યુગ બની ગયું, એ આપણે જોયું હતું કાળની સ્લાઇડ. બ્રહ્માજીનો યાદ છે? બ્રહ્માજીનો એક દિવસ એટલે કે કલ્પ. કેટલા વર્ષો આપણા? એટલે કે બ્રહ્માજીનો એક દિવસ 12 કલાક
આપણા 432 કરોડ વર્ષ આપણા એટલે કે બ્રહ્માજીનો એક કલ્પ થાય છે. તો કલ્પનો અંત એટલે કે રાત્રિ શરૂ થઈ બ્રહ્માજીની, રાત્રિ શરૂ થઈ બ્રહ્માજી વિશ્રામ કરે છે. તો ભૌતિક જગતના પ્રથમ જીવ બ્રહ્માજી હવે અવેલેબલ નથી ભૌતિક જગતમાં. તો બધા જીવો ક્યાં જશે? તો બધાને આશ્રય કોણ આપશે? તો ભગવાન કહે છે કે હું જ આશ્રય આપું છું. કયા રૂપમાં આશ્રય આપે છે પછી જયારે રાત્રિ થાય છે બ્રહ્માજીની? તો ગર્ભોદક્ષાયી વિષ્ણુમાં બધા આશ્રય પામે છે. અને અન્ય કલ્પના આરંભમાં હું તેમને મારી શક્તિથી પુનઃ ઉત્પન્ન કરું છું. આપણે વાત કરી હતી ગઈકાલે કે કોમા જેવી પરિસ્થિતિમાં બધા જ જીવો છે એ ગર્ભોદક્ષાયી વિષ્ણુમાં આશ્રય પામે છે. ફરીથી જયારે કલ્પ એટલે દિવસ શરૂ બ્રહ્માજી ઉઠી ગયા છે, નાઈ ધોઈને તૈયાર છે સર્જન કરવા માટે. તો પછી ફરીથી બધા જીવો જે છે ગર્ભોદક્ષાયી વિષ્ણુમાં જે આશ્રય પામ્યા હતા કોમા જેવી પરિસ્થિતિમાં કરોડો વર્ષ સુધી, તો એ જે મુજબના એમના પહેલાના જન્મના કર્મો હતા, જે ઈચ્છા હતી એ મુજબ ફરીથી એમને ગોઠવી દેવામાં આવે છે 14 લોકમાં. તો સંપૂર્ણ દ્રશ્ય જગત મારે આધીન છે. જે કંઈ પણ આપણે જોઈ શકાય છે કે આખું જગત ભગવાનને આધીન છે, ભગવાન એની આધીન નથી. તે મારી ઈચ્છાથી વારંવાર આપમેળે જ પ્રગટ થયા કરે છે અને મારી જ ઈચ્છાથી અંતે વિનષ્ટ થઈ જાય છે. તો ભગવાન છે, ભગવાનના જ ગુણાવતાર છે બ્રહ્માજી, વિષ્ણુજી અને શિવજી. તો બ્રહ્માજી છે સર્જનનું કામ કરે છે, શિવજી છે એ વિનાશની સેવા છે એ આપે છે અહીંયા. ભગવાનની આ જે યોજના છે સૃષ્ટિને પ્રકટ કરવાની, સૃષ્ટિની ઉત્પત્તિ એમાં, અને ભગવાનની જ ઈચ્છાથી પછી ભગવાનના જે ગુણાવતારો છે તો એનો નાશ કરી દે છે, પ્રલય લાવી દે છે. ન ચ મામ તાની કર્માણી નિબધ્ધંતિ ધનંજય ઉદાસીન વદાસીન અસક્તમ તેષુ કર્મસુ. હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમ આ સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. ભગવાનને આ કર્મોનું બંધન થતું નથી એ સમજવું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. 7મા અધ્યાયમાં પણ ડિટેલમાં આપણે ચર્ચા કરી ગયા છીએ અને અહીંયા ફરીથી સમજીશું આપણે કે ભગવાન ક્યારેક પણ માયાના અધીન થતા નથી. ઘણા લોકોને એમ થાય છે ને કે ભગવાન આવ્યા તો ભગવાનને પણ કર્મોનું બંધન થાય છે. જો ભગવાન રામ અવતારમાં આવ્યા એમની પત્નીને લઈ ગયા હતા રાવણ, અને કૃષ્ણ અવતારમાં આવ્યા તો એમને શ્રાપ લાગી ગયું, ગાંધારીજીનો શ્રાપ લાગી ગયો, જેના કારણે એમનું આખું યાદવ કુળ નાશ પામ્યો અથવા તો મૃત્યુ થઈ ગયો પાર્વતીના હાથે ભગવાનનું. તો આવા કોઈ કર્મોના બંધન, આ બધા મૂર્ખો છે જે આવું સમજતા હોય છે. કોઈ પણ કર્મોનું બંધન ભગવાનને થતું નથી. કર્મથી 4થા જ અધ્યાયમાં ભગવાને આપણને જણાવી દીધું જે જાણી લે કે મારું કર્મ, મને કર્મનું બંધન થતું નથી, તો એ વ્યક્તિને લાભ શું છે? તો એ વ્યક્તિને પણ કર્મનું બંધન થતું નથી. અહીંયા ફરીથી જણાવે છે ભગવાન કે મને કોઈ પણ કર્મ છે એ બાંધી શકતા નથી. મયા અધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ હેતુનાનેન કૌંતેય જગત વિપરીત વર્તતે. હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કામ કરે છે. ભગવાન માયાના સ્વામી છે. 7મા અધ્યાયના 14મા શ્લોકમાં આપણે જોઈ ગયા છીએ. દેવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા. ભગવાન ની જે માયા છે, ભગવાન માયાના સ્વામી છે, ને અહીંયા ફરીથી જણાવે છે કે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ, મારી અધ્યક્ષતામાં, મારી દેખરેખ હેઠળ આ જે ભૌતિક પ્રકૃતિ છે એ કામ કરે છે. માયાદેવીઓ જે છે એ કામ કરે છે. અને સર્વ ચર તથા અચર, એ તો સમજવામાં ઈઝી છે. ચર એટલે કે જે ચાલી શકે છે બધા જીવો, અચર એટલે કે એક જગ્યાથી બીજા જગ્યાએ જઈ શકતા નથી, જીવોને ઉત્પન્ન કરે છે. ભૌતિક પ્રકૃતિમાં પછી આ બધા જીવો છે એમનો જન્મ થાય છે. તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનષ્ટ થાય છે. પછી આ ભૌતિક પ્રકૃતિથી વારંવાર જીવો પ્રકટ થયા, બ્રહ્માજીનું દિવસ થયું, બ્રહ્માજીની રાત્રિ થઈ, બધા જે છે ભગવાનના આશ્રય પામે. આવી રીતે આ જે ચક્ર છે એ ચાલતું જ રહે છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જો બધા જ બ્રહ્માંડ, પહેલા જે મોડર્ન સાયન્સ હતું એ શું માનતું હતું કે આ એક જ જગત છે, આપણે જે ગ્રહમાં છીએ એક જ ગેલેક્સી છે, આજે આકાશગંગા છે, અને એક જ સૂર્ય છે જેની આજુબાજુ આપણી પૃથ્વી ગ્રહ છે, અને બધા જે 9 ગ્રહો છે એ ફરી રહ્યા છે. પરંતુ
હવે મોડર્ન સાયન્સ એ પણ માનવા તૈયાર થઈ ગયા છે કે એ પણ માને છે હવે કે એક જ ગેલેક્સી નથી, એક જ આકાશગંગા નથી, અનંત એવી ગેલેક્સીઓ બ્રહ્માંડમાં છે. આપણે તો આપણી જ જે ગેલેક્સી છે એને સારી રીતે હજી સુધી સાયન્સની દ્રષ્ટિએ સારી રીતે એના સુધી પણ પહોંચી શક્યા નથી. તો આજે બીજી ગેલેક્સી, બીજા આપણે જોયા ને 14 લોક ને, એ તો વાત જ દૂરની છે. તો શું કૃષ્ણ માનવ સ્વરૂપમાં આવે છે ત્યારે માયાના પ્રભાવ હેઠળ આવે છે? ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. આપણે વારંવાર ડિસ્કસ કરીએ છીએ તો પણ ફરીથી આપણે લઈએ છીએ, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એટલે માયાના પ્રભાવ થાય છે કૃષ્ણને? ના ના, ઈ પોતે માયાના સ્વામી છે. માયાના સ્વામી છે. માયાનો પ્રભાવ કૃષ્ણ ઉપર થઈ શકતો નથી. શું કામ? કારણ કે ઘણા લોકોને એવું થાય છે ને કે કૃષ્ણ અહીંયા જયારે માનવ રૂપમાં આવે છે ત્યારે એ પણ માયાને આધીન થઈ જાય છે. અવજાનંતી મામ મૂઢા માનુષિમ તનુમાશ્રિતમ પરમ ભાવમ અજાનંતો મમ ભૂતમ મહેશ્વરમ. હું જયારે મનુષ્ય રૂપે અવતરું છું, ભગવાન અહીંયાના નથી. ભગવાન આપણે જોઈ ગયા ને, ભગવાનનો તો જે ધામ છે એ છે ગોલોક વૃંદાવન ધામ. ભગવાનને તો ત્યાં જ આનંદ આવે છે પોતાના ભક્તો સાથે, શાશ્વત જે એમના પાર્ષદો છે એમની સાથે રહેવામાં, એમની સાથે લીલા કરવામાં ભગવાનને તો પરમ આનંદની અનુભૂતિ ત્યાં જ થાય છે. પરંતુ ભગવાન અહીંયા જયારે ભૌતિક જગતમાં અવતરે છે, શું કામ અવતરે છે? તો આપણા બધા ઉપર કૃપા કરવા માટે, આપણા બધા ઉપર અનુગ્રહ કરવા માટે ભગવાન અહીંયા અવતરે છે. ત્યારે મૂર્ખ લોકો મારો ઉપવાસ કરે છે. તો પછી ભગવાન અહીંયા મનુષ્ય રૂપ લઈને આવે છે તો બધાને શું થાય? જેમ આપણે ડિસ્કસ કર્યું હતું, જન્મ કર્મ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતો, એ શ્લોકમાં કે પ્રધાનમંત્રી છે એ ધારો કે કોઈ જેલમાં આવ્યા છે, સર્વે માટે આવ્યા છે, પરંતુ જે ત્યાંના કૈદીઓ છે એમને શું લાગ્યું? પ્રધાનમંત્રી એ પણ આવી ગયા, આપણે બધા પણ ચોર છીએ અને એ પણ ચોર છે, કર્યું ને અપરાધ, એટલા માટે તો આવ્યા છે જેલમાં. એવું જો માને તો મૂર્ખ કહેવાય. પ્રધાનમંત્રી ત્યાં આવ્યા છે શું કામ? સર્વે કરવા કે અહીંયા કોઈ છે, કુતરે એવા છે. પછી જે જેલર છે એ કહ્યું કે આ 2 જણ છે. પછી જયારે પૂછવામાં આવે કે કેટલી સજા બાકી છે એમની, અને જેલર કે 15 વર્ષની સજા છે. પછી પ્રધાનમંત્રી કે ના, સુધરવાનો પ્રયત્ન કરી રહ્યા છે ને, તો 2 વર્ષમાં એમને મુક્ત કરી. સેમ વે અહીંયા કૃષ્ણ જયારે આવે છે તો આપણા ઉપર કૃપા કરવા માટે, આપણા જે કર્મોના બંધન છે અનેક જન્મના, એને કાપવા માટે આવે છે. કૃષ્ણ આવે, માયાદેવીને પૂછે છે કે છે અહીંયા કોઈ સુધરે એવા છે? પછી માયાદેવી જયારે જણાવે હા 25-26 જણા છે, એ પ્રયત્ન કરી રહ્યા છે ભગવાનને તત્વતો જાણવાનું, તમારા વિશે ચર્ચાઓ કરી રહ્યા છે. પછી ભગવાન શું કહે? કેટલી સજા છે એમની બાકી, કેટલા જન્મ લેવા પડે? માયાદેવી કે અનેક જન્મ હજી બાકી છે, એમને તો લાખો જન્મ લેવા પડે. પરંતુ ભગવાન શું કે મને જાણવાનો પ્રયત્ન કરે છે ને, મને તત્વત જાણવાનો પ્રયત્ન કરે છે, તો આ જન્મ પાછળની મુક્તિ અપાવી. પરંતુ મૂર્ખ લોકો, ભગવાન અહીંયા કે છે મૂઢા, મૂઢા એટલે કે મૂર્ખ. અને મૂર્ખ ને પ્રભુપાદજી શું કોની સાથે સરખાવે છે? તો ગધેડા સાથે. તો મૂર્ખ જે લોકો છે એ શું વિચારે છે કે આવી ગયા અહીંયા મનુષ્ય અવતારમાં આવ્યા છે એટલે બધા જ જે આપણી ઉપર માયા અને કર્મના બંધન લાગુ થાય છે, ગુણોના જે પ્રભાવ આપણા ઉપર થાય છે, એ બધું જ કૃષ્ણની ઉપર પણ થાય છે. શું કામ? કારણ કે અહીંયા ભૌતિક જગતમાં આવ્યા છે, મનુષ્ય રૂપમાં આવ્યા છે. પરંતુ સમજવાની ખૂબ જરૂર છે કે કૃષ્ણ છે એ આપણા જેવા બનીને આવતા નથી. આપણે કૃષ્ણ જેવા છે, આપણે ભગવાનના અંશ છીએ ને, તો આપણને ભગવાનને પોતાના જેવું શરીર છે એ પ્રદાન કરેલું છે. અહીંયા જયારે આવી રહ્યા છે તો આપણા બધા ઉપર કૃપા કરવા માટે આવી રહ્યા છે. નહીં તો ઘણા લોકોને શું થાય, કૃષ્ણ ઓહો બિચારા, જન્મ જ એમનું ક્યાં થયું? જેલમાં. જન્મ એ ક્યાં આપ્યો? પાડ્યું બીજી માતાએ. પછી ખાવાય મળતું નહોતું, ચોરી કરીને ખાતા હતા. મામા એ મળ્યું તો કેવું મામા? કંસ જેવું મામા. કેટલાક રાક્ષસોને મોકલે છે એને મારવા માટે. એ તો એના નસીબ, ભાગ્ય સારા હતા કે બચી જતા હતા દર વખતે. પછી તો કે મોટા થયા તો જેની સાથે પ્રેમ થયું એની સાથે વિવાહ ન કરી શક્યા, જેની સાથે વિવાહ કર્યું એની સાથે પ્રેમ નહોતું. આવું બધું કહેતા હોય છે ને, શ્રાપ લાગી ગયું, પછી તો એમની ગાંધારીનું શ્રાપ લાગી ગયું. આવું બધું જે વિચારતા હોય છે તો ભગવાન કહે છે કે મૂઢ છે. હું મનુષ્ય અવતારમાં આવ્યો છું શું કામ? તમારા બધા ઉપર કૃપા કરવાની. તમે મને સમજો છો કે હું તમારી જેમ માયાની આધીન થઈ ગયો? ભગવાન કહે છે કે તેઓ સચરાચરના સર્વોપરી સ્વામી તરીકે મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી.
મોઘાશા મુખ કર્માણો મોઘ જ્ઞાના વિચેતસ રાક્ષસીમ આસુરીમ ચૈવ પ્રકૃતિમ મોહિનીમ શ્રિતા. Just હરે કૃષ્ણ. જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે, જે માને છે કે કૃષ્ણ છે એ સામાન્ય વ્યક્તિ છે, તો તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. પછી એ કૃષ્ણમાં જે નથી માનતા, કૃષ્ણને જે કોઈ પણ સાધારણ પુરુષ માને છે, એ બધા કેવા છે? તો આસુરી પ્રવૃત્તિ વાળા છે. આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા. અચ્છા, તો કૃષ્ણને ન જાણ્યા તો શું થશે? તો કૃષ્ણ જણાવે છે આપણને કે પછી આવા જે આસુરી પ્રવૃત્તિ વાળા લોકો છે, તેમની મુક્તિની આશા અને તેમના સકામ કર્મ, મુક્તિની આશા એટલે કે મુક્તિ માટે જે કંઈ પણ પ્રયત્ન કરે છે, બ્રહ્મ એટલે કે નિરાકારની જે ઉપાસના કરે છે, કેટલી ડિફિકલ્ટ છે નિરાકારની ઉપાસના કરવી, એ કરે છે મુક્તિ માટે. પછી સકામ કર્મો, જે ભૌતિક પ્લેટફોર્મ ઉપર જે કંઈ પણ કર્મ કર્યા, સારા સારા કર્મો કે મને બદલામાં આ મળી જાય, અથવા તો જ્ઞાન સંવર્ધન, આ બધું જ ભગવાન કહે છે કે વ્યર્થ છે. ક્યારે? જયારે કૃષ્ણમાં નથી માનતા તો ભલે તમે જ્ઞાન યોગમાં આગળ વધી રહ્યા છો, કર્મયોગમાં આગળ વધી રહ્યા છો, અથવા તો અષ્ટાંગ યોગમાં આગળ વધી રહ્યા છો, પરંતુ ફાયદો શું છે? કઈ જે સિદ્ધિ છે એ તો પ્રાપ્ત થવાની નથી. તો ભગવાન કહે છે કે આ બધા તમારા પ્રયત્નો તો વ્યર્થ છે. કોનું એક્ઝામ્પલ અહીંયા આપેલું છે? ભગવાનને જે નથી માનતા, ભગવાન સાક્ષાત સામે ઉભા હોય તો પણ ભગવાનને નથી માનતા. કોણ કોણ હોય છે? શિશુપાલ છે. શિશુપાલ એ જ ભગવાન છે. જયારે શિશુપાલ ની સમક્ષ ઉભા છે, એ જ ભગવાન દુર્યોધન ની સમક્ષ ઉભા છે, ધૃતરાષ્ટ્ર ની સમક્ષ ઉભા છે, તે ભગવાનને નથી જાણી શકતા કે આ જ ભગવાન છે, આ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ કૃષ્ણ પોતે છે. પરંતુ એ જ ભગવાન જયારે ભીષ્મ પિતામહની સમક્ષ છે, કુંતી મહારાણીની સમક્ષ છે, અર્જુનની સમક્ષ છે, તો એ જાણી શકે છે, બધા પાંડવો છે એ જાણી શકે છે. શું જાણી શકે છે? કે કૃષ્ણ છે એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. શું કામ? કારણ કે ભગવાનની અનન્ય ભક્તિ કરતા હતા, તો અનન્ય ભક્તિ દ્વારા જ ભગવાનને જાણી શકાય છે. આ દુર્યોધન, ધૃતરાષ્ટ્ર, શિશુપાલ ભગવાનથી દ્વેષ કરે છે તો ભગવાનને જાણી શકતા નથી. સાક્ષાત ઉભા છે પરંતુ જાણી શકતા નથી ભગવાનને. મહાત્માનસ્તુ મામ પાર્થ દૈવીમ પ્રકૃતિમ આશ્રિતા ભજન્ત્ય અનન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમવ્યયમ. હરે કૃષ્ણ. તો ભગવાન કહે છે કે હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા, અત્યારે જણાવ્યું કે કૃષ્ણમાં નથી માનતા, જે મોહગ્રસ્ત થયેલા છે, આસુરી પ્રવૃત્તિ વાળા છે, હવે જે કૃષ્ણમાં માને છે તો એને ભગવાન કહે છે કે એ કેવા છે? તો મહાત્મા છે. એના પહેલા પણ મહાત્માની વ્યાખ્યા ભગવાને આપી હતી. બહુનામ જન્મ નામંતે જ્ઞાનવાન મામ પ્રબધ્યતે, કે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ, કે આવા જે મહાત્મા છે દુર્લભ છે. કેવા? જે જાણી શકે કે વાસુદેવ એટલે કે કૃષ્ણ જે છે એ બધાના કારણ છે. તો અહીંયા ફરીથી કહે છે કે જે ભગવાનમાં માને છે, મોહગ્રસ્ત નથી થયેલા, તો આવા જે મહાત્મા પુરુષો છે એ દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. ભગવાનની બે શક્તિઓ હોય છે, એક મહામાયા અને એક યોગમાયા. આપણે બીજા અધ્યાયમાં જે ડિસ્કસ કર્યું હતું, મહામાયા એટલે અથવા તો યોગમાયા એટલે શું? આપણે બધા કઈ માયા શક્તિના આધીન છીએ? મહામાયા. આપણે બધા જે છીએ સામાન્ય જીવો, તો આપણે બધા આધીન છીએ મહામાયાની. જયારે ભગવાનના જે શુદ્ધ ભક્તો છે એ ભગવાનની કઈ માયા શક્તિના આધીન હોય છે? યોગ માયા. યોગ માયા. તો ભગવાન, આપણે વાત કરી હતી ને બીજા અધ્યાયમાં કે ભગવાન પોતાના ભક્તોને યોગ માયામાં મૂકે છે, જેના લીધે એ ભગવાન એમની સાથે લીલા કરી શકે. તો યોગ માયા જે છે ભગવાનની, એની રક્ષણ હેઠળ હોય છે. કોણ? જે મહાત્મા પુરુષો છે તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે. એક જ કામ હોય છે એમનું કે ભગવાનની ભક્તિ કરવી, કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે. એટલે કે કાર્ય ભલે ભૌતિક જગતમાં છે, અલગ અલગ કાર્યો કરવા પડે, પરંતુ મનથી
અને વિચારોથી એ સતત કોનું ચિંતન કરતા હોય છે? આજે મહાત્મા પુરુષો છે તો કૃષ્ણની જ ભક્તિ એ મનથી સતત કરતા હોય છે અને કૃષ્ણનું સ્મરણ છે એ કરતા હોય છે. તો આવા જે મહાત્મા પુરુષો છે એ ભગવાનની યોગ માયા શક્તિની દેખરેખ હેઠળ, એમના રક્ષણ હેઠળ હોય છે. તો કોઈ પણ કહે કે હું એટલે કે મહાત્મા, તો આપણે જોઈ લેવા કે મહાત્મા ભગવાન કોને કહી રહ્યા છે? મહાત્મા ભગવાન એને કહી રહ્યા છે જે ભગવાનની ભક્તિ કરતા હોય, ભગવાનમાં શ્રદ્ધા હોય જેની સંપૂર્ણ, અને પછી એને પછી પોતે કઈ કરવું પડતું રહેતું નથી. ભગવાનની યોગ માયા છે એનું રક્ષણ કરે છે. ખૂબ સુંદર અહીંયા એક ઉદાહરણ આવે છે. અહીંયા પિક્ચરમાં આપણે જોઈ શકીએ છીએ માધવેન્દ્રપુરી કરીને ભગવાનના ભક્ત. એ માધવેન્દ્રપુરી ભગવાનના નામમાં એટલા વ્યસ્ત થઈ ગયા એક વખત કે એ ભિક્ષાટન માટે પણ જતા નથી. વિચારે છે કે આમ ભગવાનની દયાથી જે મળી જશે એ હું ખાઈ લઈશ, કોઈ આવીને આપી જાય. તો પોતે માધુકરી કરવા માટે, પોતે સંન્યાસીઓ હોય તેમને જવું પડે ને માધુકરી કરવા ભિક્ષાટન માટે, તો એ જતા નથી અને ભગવાનનું નામનો જપ કરે છે. એટલો સમય મારો વ્યર્થ ન જવો જોઈએ એટલા. પરંતુ ભગવાન છે એ પોતાના ભક્તોની સંભાળ જાતે લે છે. ભગવાન જોયે છે આવી જ રીતે 1 દિવસ થઈ ગયો, 2 દિવસ થઈ ગયો, 3 દિવસ થઈ ગયા અને આ માધુકરી માટે નથી જતા. તો ભગવાન પોતે ત્યાં આવે છે ગોવાળિયાના વેશમાં અને આવીને કે છે બાબા, ઓ બાબા. પછી માધવેન્દ્રપુરી આંખો ખોલે છે અને કે છે કે તમે કોણ? તો કે છે કે હું તો ગોવાળિયો છું, હું જોઉં છું અહીંયા ગાયો ચરાવવા માટે આવું છું રોજ, જોઉં છું 3 દિવસથી તમે કાંઈ ખાધું પીધું નથી. હાલો તમારી માટે દૂધ લઈ આવ્યો છું, તાજું તાજું દૂધ છે ગાયનું. તો એક પાત્ર ભરીને દૂધ છે એ આપે છે માધવેન્દ્રપુરી. માધવેન્દ્રપુરી એ લઈ લે છે, ભગવાનને ભોગ ધરાવે અને પછી એનું સેવન કરે અને એના પાછળ એમને નિદ્રા આવી જાય છે. નિદ્રા એટલે કેવી? આપણા જેવી તમોગુણી, સુઈ ગયા તો સુઈ ગયા એક વખત, પછી કાંઈ જ ખબર નથી પડતી. આવી નિદ્રા નહીં. તો એમને જે શુદ્ધ ભક્ત છે એમની નિદ્રા પણ કેવી હોય છે? યોગ નિદ્રા હોય છે. તો ભગવાન એમને સ્વપ્નમાં આવે છે અને જણાવે છે કે આ જે દૂધ છે એ મેં જ તને આપ્યું છે, હું જ આવ્યો હતો ગોવાળિયા વેશમાં. પછી ભગવાન આવે એટલે ભગવાનની લીલા શરૂ થઈ ગઈ. ભગવાન કહે છે કે ગિરી ગોવર્ધનની નીચે જા, ત્યાં હું દટાયેલો છું ને મને ખૂબ ગરમી થાય છે, મને ત્યાંથી તું બહાર કાઢ. તો પછી જયારે આંખ ખુલે છે માધવેન્દ્રપુરીની તો કે છે કે ભગવાને મને આદેશ આપ્યો છે. એ જાય છે અને ગામના જે લોકો છે બધાને જઈને જણાવે છે કે આવી રીતે સ્વપ્નમાં ભગવાને જણાવ્યું. પછી ગામના લોકો પણ એમની સહાયતા કરી છે. તેમ બધા મળીને જે ગિરી ગોવર્ધન છે પર્વત, એના નીચેથી વિગ્રહ, એમને અતિશય સુંદર વિગ્રહ ભગવાનના મળે છે. કયા વિગ્રહ છે એ જે ત્યાંથી મળે છે માધવેન્દ્રપુરીનો? ખ્યાલ છે કોઈને? શ્રીનાથજી પ્રભુજી, શ્રીનાથજી શ્રીનાથજી. ક્યાં છે શ્રીનાથજી અત્યારે? રાજસ્થાનમાં રાજસ્થાન મેવાડમાં. નાથદ્વારામાં છે. નાથદ્વારા આપણે કહેતા હોઈએ છીએ. તો ઘણી વખત આપણને પ્રશ્ન થઈ શકે કે આ તો ગિરી ગોવર્ધન તો વૃંદાવનમાં છે અને એ તો નાથદ્વારા રાજસ્થાનમાં કેવી રીતે છે? તો જો આપણા દેશ ઉપર ઘણા બધા હુમલાઓ થતા રહ્યા છે અને મુગલો આવીને શું કરતા હતા? આપણા મંદિરોને નષ્ટ કરતા હતા. તો ઘણા બધા વિગ્રહો એવા છે જે વૃંદાવનના છે પરંતુ અલગ અલગ જગ્યાએ રક્ષણ માટે મોકલી દેવામાં આવ્યા હતા. એવી જ રીતે આ રાજસ્થાન મોકલી દેવામાં આવ્યા હતા. જે શ્રીનાથજીનો શ્રી વિગ્રહ છે. તો પછી શ્રી વિગ્રહ બહાર આવે છે, ફરીથી સ્વપ્નમાં આવે માધવેન્દ્રપુરી, જણાવે છે કે મને ખૂબ ગરમી થાય છે, મારી માટે મલઈ ચંદન લઈ આવ. અને મલઈ ચંદન મળે ક્યાં? તો ઓડિશામાં મળે. એ મલઈ ચંદન છે જગન્નાથપુરી. તો વૃંદાવનથી નીકળી જાય છે, તો કોઈ ટ્રેન અથવા તો વેહિકલ એવા નહોતા કે લઈ લીધો અને તરત નીકળી ગયા છે. તો પગે પગે યાત્રા માટે જવા નીકળે છે. રસ્તામાં એક મંદિર આવે છે, ગોપીનાથનું મંદિર આવે છે અને એ મંદિરમાં દર્શન કરવા માટે રોકાઈ જાય છે. આજે માધવેન્દ્રપુરી છે તો ત્યાં આરતી થઈ ભગવાનની સરસ મજાની અને ભોગ ધરાવવામાં આવ્યો. અને એ સમયે પડદો લગાવવામાં આવતો નહોતો જયારે ભોગ ધરાવવામાં આવતો. તો એ જે ભગવાનને અર્પણ કરવામાં આવ્યું બધું પ્રસાદમનું સામગ્રી, તો એ જયારે જોઈ છે માધવેન્દ્રપુરી તો એક ખીરનો એમાં પાત્ર હોય છે. જે ખીર જોઈને એમને થાય છે કે કેટલી સરસ એ ખીર છે. હરે કૃષ્ણ. તો ખીર ઉપર જયારે નજર પડે છે તો એમના મનમાં વિચાર આવે છે કે કેટલો સુંદર પ્રસાદ છે ભગવાન. તો બસ આવું વિચારે છે ને તરત જ એમને થાય છે કે આ મેં શું વિચાર્યું, આ તો ભગવાન માટે હતું, મારે આવું વિચારવું જોઈએ નહીં. આખી દૃષ્ટિ કેમ નાખી?
અને પછી એ નીકળી જાય ત્યાંથી અને મંદિરની બહાર એક વૃક્ષ હોય છે એના નીચે જઈને વિશ્રામ કરે છે કારણ કે સંધ્યાનો સમય થઈ જાય છે. પછી ભગવાન ફરીથી એ જે પૂજારી હતા મંદિરના એના સ્વપ્નમાં આવે છે. સ્વપ્નમાં આવીને કહે છે કે ઉઠ અને જા મંદિરમાં જઈને જો મેં છે ને મારા પાછળ એક ખીર છે એ સંતાડીને રાખી છે. તો એ જઈને મંદિરની બહાર વૃક્ષની નીચે જે બાબા બેઠા છે માધવેન્દ્રપુરી નામના એમને જઈને એ તું આપી દે એમ કહે છે. અને પછી પૂજારી તો આમ ઉઠી જાય છે અને એને થાય છે કે ભગવાન મારા સ્વપ્નમાં આવ્યા, સાચું છે આ? તો જોવા માટે નીકળી જાય છે મંદિરે જઈને જોયે છે જયારે બધું ભોગ ધરાવ્યું હતું ને બધું પ્રસાદમની સામગ્રી લઈ લેતા હતા એ વખતે ભગવાને એ પાત્રને લઈને પોતાની પાછળ સંતાડી દીધું. શું કામ? પોતાના ભક્ત માટે. અને પછી જણાવે છે કે એ તું મારા ભક્તને આપી દે. પછી જે પંડિત જે છે એ લે છે પાત્ર અને નીકળે છે મંદિરની બહાર એક વૃક્ષની નીચે એમને મળે છે એક બાબા જઈને કહે છે કે માધવેન્દ્રપુરી છો તમે? તો કહે છે હા. તમારી માટે લો આ ખીરનો પ્રસાદમ છે. તો કહે છે મારી માટે અત્યારે? કહે છે કે ભગવાને મોકલ્યું છે તમારી માટે. ભગવાન મારી સ્વપ્નમાં આવ્યા હતા અને જેમ ખબર પડે છે એમ એમને તો માધવેન્દ્રપુરીને તો ખૂબ ખોટું લાગે છે કે અરે ભગવાને મારી માટે ચોરી કરી છે અને પછી રાતોરાત જ ત્યાંથી નીકળી જાય. શું કામ? નહીં તો સવાર સુધી ત્યાં રોકાય તો પછી બધા એમને જ ભગવાન માનવા બેસી જશે. એટલા માટે રાતે જ ત્યાંથી નીકળી જાય છે મલયચંદન લેવા માટે. તો ભગવાન પોતાના ભક્તોનું આ રીતે ધ્યાન રાખે છે. અને પછી આ જે મંદિર છે તો ગોપીનાથ ખીર ચોરા ગોપીનાથ આવી રીતે પ્રખ્યાત થયું. અને મલયચંદન લઈને જયારે આવે છે તો ફરીથી ભગવાન છે એમને સ્વપ્નમાં આવે છે કે હવે વૃંદાવન તો દૂર છે કે છે મને તો ખૂબ ગરમી લાગે છે એક કામ કર કે તું ત્યાંના જે મંદિર છે ગોપીનાથ મંદિર ત્યાં જ આ ચંદન જે તું લઈ આવ્યો છે જગન્નાથપુરીથી એ તું ત્યાં જ વિગ્રહ ઉપર લગાવી દે તો મને મળી જશે. આવી સરસ લીલા છે ભગવાનની પોતાના ભક્ત સાથેની. આપણને ખબર પડે છે કે મહાત્માઓ કેવા હોય છે. મહાન ભગવાનના જે ભક્ત જે શુદ્ધ ભક્ત છે એ ભગવાનની યોગ માયાના રક્ષણ હેઠળ હોય છે સદૈવ. તો મહામાયા અને યોગ માયા વચ્ચે શું તફાવત છે? અત્યારે જે લઈ લીધો પ્રશ્ન પહેલા જ આપણે બધા સામાન્ય જનો છે એ મહામાયામાં છે અને ભગવાન પોતાના ભક્તને યોગ માયામાં મૂકે છે. ભગવાનની અંતરંગ શક્તિ છે જે યોગ માયા છે. હવે આપણે વાત કરીને કે આ જે 9મો અને 10મો અધ્યાય હજી સેન્ટરમાં આવે છે. હવે ક્રીમ જેવો છે ભગવદ ગીતાનો અને ક્રીમ ઓફ ધ ક્રીમ તરીકે આ શ્લોક આવે છે 9.14 9.40 સતતમ કીર્તયન્તો મામ યતંતશ્ચ દૃઢવ્રતા નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. તે મહાત્માઓ જે ભગવાનની ભક્તિમાં લીન હોય છે શું કરે છે પછી આવા મહાત્માઓ? તો ભગવાન કહે છે કે સતતમ કીર્તયન્તો મામ. ઘણા લોકોને પ્રશ્ન થાય ને કે તમે હરે કૃષ્ણ વાળા છો, ઇસ્કોન વાળા, તમે કેમ 16 માળાનો જપ કરો છો? ક્યાં લખેલું છે? ભગવદ ગીતામાં ક્યાં લખેલું છે? બતાવો. ભગવદ ગીતામાં તો એમને આ શ્લોકનું રેફરન્સ આપ્યું. ભગવદ ગીતામાં તો ભગવાન કહે છે કે સતતમ કીર્તયન્તો મામ. મારું કીર્તન કેવું થવું જોઈએ? સતત થવું જોઈએ. આપણાથી તો એ થાય નહીં. પછી પ્રભુપાદજી જેવા આચાર્યો આવે છે અને આપણને કહે છે કે 16 માળા તો થશે તમારાથી. એમના જે ગુરુ છે ને એમના ગુરુ મહારાજ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજજી એમણે તો 64 માળા પોતાના શિષ્યોને એ ત્યારે શિષ્ય બનાવતા હતા. 64 માળા જ્યારે કોઈ કરતો હોય રોજની હરે કૃષ્ણ મહામંત્રની. પરંતુ પ્રભુપાદજી જયારે આવે છે આચાર્ય આપણને યોગ પ્રમાણે આપે છે ધર્મ. પ્રભુપાદજીએ જોયું કે 64 માળા કરતા કરતા 8 કલાક જેટલો સમય લાગી જાય છે. આટલો સમય કોણ ભગવાન માટે કાઢી શકશે? તો પ્રભુપાદજીએ એને આપણને હજી પણ કોમ્પેક્ટ કરીને આપ્યું અને 16 માળા જપ આપણને આપે છે. તો એટલા માટે આપણે કરતા હોઈએ છીએ 16 માળા જપ. અને શું કહે છે ભગવાન કેવી રીતે કરવાનું છે? તો યતંતશ્ચ દૃઢવ્રતા. મારી ભક્તિ કેવી રીતે કરતા હોય છે મારા ભક્તો? દૃઢ થઈને. એક વખત નિશ્ચય કર્યું ને તો બસ દૃઢતા હોવી જોઈએ. નિશ્ચય કર્યો છે કે હું 16 માળા કરીશ, 16 માળાનું જપ થવા જ જોઈએ. અથવા તો લેવલ 1 માં છીએ, નિશ્ચય કર્યો છે અમે કે 1 માળાનું જપ અમે રોજ કરીશું તો એ થવું જ જોઈએ. એના સિવાય સુવાનું નહીં. કેવી પણ રીતે 1 માળો જપ આપણું જે આપણે ડિસાઈડ કરેલું છે તો દૃઢ થઈને ભક્તિ કરવાની છે ભગવાન. પછી કહે છે કે દૃઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા મને નમસ્કાર કરતા. ભગવાન કહે છે જો વારંવાર ભગવદ ગીતામાં આગળ પણ જોઈશું મન મનાભ મદ ભક્તો. ભગવાન કહે છે કે મને નમસ્કાર કર. અહીંયા કહે છે કે મારા ભક્તો છે એ મને નમસ્કાર કરતા ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે.
નિત્યયુક્તા ઉપાસતે. તો ઘણા લોકો નિરાકારમાં જે માનતા હોય છે ભગવાનનો આકાર નહીં. હવે નિરાકારની ઉપાસના કેવી રીતે કરવાની, ભજવાનું કેવી રીતે, અથવા તો નમસ્કાર ક્યાં કરવાનું, નિરાકારનું ક્યાં નમસ્કાર કરવાનો. ઘણા લોકોને પ્રોબ્લેમ થાય છે ને, મૂર્તિ પૂજા, તમે મૂર્તિ પૂજામાં માનો છો તો કહેવાનું આપણે મૂર્તિ પૂજા નથી કરતા, વિગ્રહ પૂજા કરતા હોઈએ છીએ. આગળના અધ્યાયમાં આપણે ચર્ચા કરીશું એના ઉપર. તો વિગ્રહ, ભગવાન આપણા ઉપર કૃપા કરીને વિગ્રહ સ્વરૂપમાં સાક્ષાત વિરાજમાન હોય છે. તો વિગ્રહ છે તો આપણે ત્યાં નમસ્કાર કરી શકીએ છીએ, એમની આપણે ઉપાસના કરી શકીએ છીએ. એટલા માટે આપણે વિગ્રહ પૂજા કરતા હોઈએ છીએ. ભગવાનની ઈચ્છા છે. અહીંયા આપણે ભક્તોને જોઈ શકીએ છીએ કે સતત એ ભગવાનના નામનું સ્મરણ કરતા, સંકીર્તન કરતા હોય છે નામનું. હું આ બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા તથા પિતામહ છું. ભગવાન આપણા બધાના પિતા છે. આગળ પણ આપણને જણાવશે 14મા અધ્યાયમાં, અહમ બીજ પ્રદ પિતા. તો બધા યોનિઓના બીજ આપનાર પિતા કોણ છે? કૃષ્ણ પોતે છે. માતા, માતાનું કામ શું છે? માતા આપણું લાલન પાલન કરે છે ને, કેટલા પ્રેમથી આપણને બધાનું પાલન કરે છે. તો સેમ વે કૃષ્ણ છે કે આપણને બધાને કેટલા પ્રેમથી આપણું પાલન કરે છે. પછી આશ્રયદાતા, આપણે વાત કરી કે બધાને આશ્રય આપે છે. જ્યારે મિની પ્રલય આવી જાય, મહાપ્રલય આવી જાય, એવી પરિસ્થિતિમાં પણ આશ્રય કોણ આપે છે? કૃષ્ણ આપે છે. તથા પિતામહ છું, બધા જ આપણા ઉત્પત્તિના કારણોના પણ કારણ છે કૃષ્ણ. તો એ રીતે પિતામહ થઈ ગયા. હું જ્ઞાનનો વિષય, જ્ઞાન જે જ્ઞાન લેવું જોઈએ આપણે, એનો વિષય કોણ છે? તો કૃષ્ણ પોતે છે. વિશુદ્ધિ કરતા તથા ઓમકાર છું. એના પહેલા પણ ભગવાને 8મા અધ્યાયમાં, કાલના અધ્યાયમાં જ કીધું હતું ને, પ્રણવ કે વેદોમાં હું શું છું? પ્રણવ વેદેશુ. તો ઓમકાર જે છે એ હું છું. હું ઋગ્વેદ, સામવેદ તથા યજુર્વેદ પણ છું. 3 વેદોનું અહીંયા નામ આપેલું છે, કારણ કે 4થો વેદ છે એ પાછળથી આવ્યો હતો. એટલા માટે ભગવાન કહે છે કે બધા જ જે વેદો છે એ હું જ છું. હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું અને હું જ વરસાદને રોકી રાખું છું તથા મોકલું છું. હું અમરત્વ છું અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. બધાને એક વખત તો કૃષ્ણના સાક્ષાત દર્શન થાય છે. કયા રૂપમાં? કાળ રૂપમાં. 11મા અધ્યાયમાં આપણે જોઈશું. તો મૃત્યુ જયારે આવે છે ત્યારે કાળ રૂપમાં કૃષ્ણના દર્શન બધાને એક વખત જરૂર થાય છે. ચેતન તત્વ તથા જળ તત્વ બંને મારામાં છે. જે કંઈ પણ આપણને ચેતન દેખાય છે, જેમાં ચેતના છે, અથવા તો જળ છે, જડતા છે, બધું કોના લીધે છે? કૃષ્ણ કહે છે કે મારા લીધે છે. જો કૃષ્ણ ભગવાનના અતિશય સુંદર દર્શન અહીંયા આપણને થઈ રહ્યા છે. ગાયો સાથે બેઠા છે ને પોતાની જે વેણુ છે એ વગાડે છે. જે મનુષ્યો વેદાધ્યયન કરે છે સોમરસનું પાન કરે છે. વેદોમાં કેવું છે ને કે અલગ અલગ ગુણોના મનુષ્યો માટે અલગ અલગ જે કાર્યો છે એ આપેલા છે. તો શું કામ? કારણ કે નિમ્ન જેની ચેતના જે આપણે હોય છે, કોન્શિયસનેસ, એ જો નિમ્નતર હોય ત્યાંથી એને ગ્રેજ્યુઅલી ઇન્ક્રીઝ કરતા કરતા હાઈ લેવલ ઉપર લઈ આવી શકે. ધારો કે કોઈ તમોગુણમાં અવસ્થિત છે તો એના માટે આપેલું છે. કેવા પ્રયોજનો છે? તો તમોગુણ માટે છે કે તમને તમોગુણી છો, માંસાહાર કરો છો, રોજ કરો છો તમે, તો ઠીક છે, તમે વેદોના શરણે આવો તો ધીરે ધીરે તમે જે છે વેદોમાં જે ઉલ્લેખ આપણને જોવા મળે છે કે અમાવસની રાત્રિએ જવાનું, અને પછી જે પશુની તમે હિંસા કરવા ઈચ્છો છો, જેને તમે ખાવા ઈચ્છો છો, શું કામ? કારણ કે તમે પોતાના ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ નથી. તમે જઈને એની પૂજા કરવાની છે, પછી એનો તમે શિકાર કરી શકો છો અને એને પ્રાર્થના કરવાની છે કે આજે હું મારા જીભ ઉપર કંટ્રોલ નથી રાખી શકતો, જેના કારણે હું તારો વધ કરું છું, અને આવતા સમયમાં તને પણ હક છે, તને પણ આટલો જ રાઈટ છે કે તું આવતા જન્મમાં મારી સાથે પણ આવો જ કૃત્ય કરી શકે, તું મારી પણ હિંસા કરી શકે. આવો કહીને પછી એ પશુને મારવામાં આવે અને એનું સેવન કરવામાં આવે. આવા વિધાનો વેદોમાં જોવા મળે છે. શું કામ? તો તમોગુણી વ્યક્તિ છે, રોજ માંસાહાર કરતો હતો, તો એને કેવી રીતે મહિનામાં એક જ દિવસ કરે, એવી રીતે એને ધીરે ધીરે એની ચેતનાનું શુદ્ધિકરણ લઈ શકાય. પછી વેદોના શરણે આવશે તો વેદોમાં જણાવેલું છે કેવી રીતે માંસાહાર કરવું. ધીરે ધીરે વેદોના આગળના જે વિભાગો છે એ વાંચતો થઈ જશે અને જે ઉચ્ચતર ધ્યેય છે વેદોનો એ પ્રાપ્ત કરતો થઈ જશે. એટલા માટે વેદોમાં અલગ અલગ વિધાનો છે અલગ અલગ ગુણના વ્યક્તિઓ માટે. રજોગુણી માટે છે કઈ પ્રાપ્ત કરવું છે તમારે, જો લક્ષ્મીની પ્રાપ્તિ કરવી છે તો લક્ષ્મીની ઉપાસના કરો, સ્વાસ્થ્ય સારું જોઈએ તો સૂર્યની ઉપાસના કરો,
વિદ્યા જોઈએ તો તમે સરસ્વતીની પૂજા કરો, આવું બધું આપેલું છે. કર્મકાંડ છે, બધું જ આપેલું છે. શું કામ? વેદોમાં. કારણ કે અલગ અલગ સ્તરના વ્યક્તિઓ હોય છે, એ બધા માટે બધું આપેલું છે. તો વેદોનો જે આપણે અધ્યયન કરેલું છે, વેદોના શરણે જઈએ છીએ, સોમરસનું પાન કરીએ તો ભગવાન કહે છે કે તેઓ સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરીને પરોક્ષ રીતે મારી પૂજા કરે છે. સ્વર્ગની પ્રાપ્તિ થઈ શકે છે વેદો દ્વારા. કારણ કે વેદોમાં મેક્સિમમ શું છે, કંઈક મેળવવા માટે સકામ કર્મ ઉપર વિશેષ ભર છે એ આપેલું છે. એટલા માટે જે કર્મકાંડ વાળું પાઠ છે એ બધાને ખૂબ અટ્રેક્ટ કરે છે વેદો. તો તમે વેદોના થ્રુ તમે જે વિધિ વિધાન છે, અમુક હવન છે, યજ્ઞ પૂજા કરીને સ્વર્ગલોક સુધી તમે જઈ શકો છો. પરંતુ ફાયદો શું છે? ભગવાન કહે છે કે તેઓ પાપ કર્મોમાંથી મુક્ત થઈને પુણ્યમય સ્વર્ગીય ઇન્દ્રલોકમાં જન્મ લે છે, જ્યાં તેઓ દેવ જેવો આનંદ ભોગવે છે. ઉચ્ચતર લોકોમાં જે ઉચ્ચતર લેવલના આપણા ઇન્દ્રિયો છે એ પણ વધારે સક્ષમ હોય છે, અને જે વસ્તુઓ છે તો એ વધારે ત્યાં ફેસિલિટી આપવામાં આવે છે, જેનાથી આપણે વધારે સુખ છે એ ભોગવી શકાય. એટલા માટે તો કહે છે ને કે પૃથ્વી લોક ઉપર અને મનુષ્ય જીવન મળવું, જેના માટે દેવતાઓ પણ લાલાયિત રહે છે. શું કામ? કારણ કે ઉચ્ચ લોક હોય કે નિમ્ન લોક, ત્યાં ભક્તિ પોસિબલ નથી. બંને ભોગોની જગ્યાઓ છે. ઉચ્ચ લોક છે તો સુખ ભોગવવાની, નિમ્ન લોક છે તો દુઃખ ભોગવવાની. અહીંયા જ જે પૃથ્વી લોક ઉપર છે તો આપણી પાસે પોસિબિલિટી છે, માનવદેહ મળ્યું છે તો ભક્તિ દ્વારા ભગવત પ્રાપ્તિ કરી શકાય છે. તેના માટે દેવતાઓ પણ લાલાયિત રહે છે અહીંયા આવવા માટે. તો ભગવાન કહે છે કે દેવતાઓ જેવો આનંદ તમે પ્રાપ્ત કરી શકશો, પણ ફાયદો શું છે? આગળ જણાવે છે કે એ રીતે જ્યારે તેઓ વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય સુખ ભોગવી લે છે, તમે ગયા છો ઉચ્ચ લોકમાં, સુખ પણ ભોગવી લીધો જેટલો પુણ્ય તમારું હતું, પરંતુ જ્યારે પુણ્ય ખતમ, ક્ષીણે પુણ્યે મર્ત્ય લોકમ વિશંતિ, ત્યારે ફરીથી ક્યાં આવવાનું છે? અહીંયા મૃત્યુ લોકમાં, પૃથ્વી લોકમાં આવવાનું છે તમારે. આ જો અહીંયા ચક્કીરડું બતાવવામાં આવેલું છે. મેળામાં આપણે જઈએ ત્યાં હોય છે ને મેરીગો રાઉન્ડ મોટું એવું, તો એમાં આપણે બેઠા હોઈએ છીએ તો કેવું છે કે ઘડીકમાં એ ઉપર લઈ જાય આપણને અને પછી થોડીક જ વારમાં નીચે આવી જતા હોઈએ છીએ. તો આ એવું છે કે આપણી પાસે પુણ્યનું બેલેન્સ છે ત્યાં સુધી ઉચ્ચતર ગ્રહોમાં, પુણ્યનું બેલેન્સ ખતમ, ફરીથી નીચે નિમ્ન લોકોમાં. આ ચક્ર તો ચાલુ જ રહેવાનું છે, જન્મ અને મૃત્યુનું. હા, તો એવું છે કે આપણને જો આપણા પિતાજી છે એમણે આપણને એક ક્રેડિટ કાર્ડ આપેલું છે, અને ક્રેડિટ કાર્ડ આપી દીધું, બેલેન્સ છે એમાં 2 લાખ રૂપિયા. 2 લાખ રૂપિયાનું ક્રેડિટ કાર્ડ લઈ આપણે જતા રહીએ છીએ. ક્યાં? મેટ્રો સિટીમાં, દિલ્હીમાં પહોંચી ગયા, અને બધી જગ્યાએ કાર્ડ છે સ્વાઇપ આપણે કરીએ છીએ અને ખૂબ શોપિંગ કરી રહ્યા છીએ. શું કામ? 2 લાખનું બેલેન્સ છે આપણી પાસે. ચલો આ લઈ લઉં, પેલો લઈ લઉં, આ મોલમાં, તે મોલમાં, બધું બ્રાન્ડેડ વસ્તુ લઈ લઉં, બધું ખર્ચ કરી લીધું, મજા કરી લીધી. કોઈક તો ટાઈમ એવો આવશે ને કે બેલેન્સ ખતમ, તો બેલેન્સ ખતમ, પછી ક્યાં જઈશું? ફરીથી આપણા ઘરે જઈશું કે નહીં? સેમ વે આપણી પાસે જો પુણ્યનું બેલેન્સ છે, ઉચ્ચતર ગ્રહોમાં બેલેન્સ ખતમ, ફરીથી નિમ્ન લોકમાં. અનન્યા ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહીને ભજે છે, તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું, તથા તેમની પાસે જે છે તેનું હું રક્ષણ કરું છું. કૃષ્ણ છે બધું આપી દે છે. શું કામ? કારણ કે એમની જે ભક્તિ છે એ એવી છે કે અહીંયા પણ આપણે ધ્રુવ મહારાજની વાત કરી હતી કે અહીંયા પણ બધું ભૌતિક જગતમાં પણ જે આપણી માટે જરૂરી છે એ આપણને આપી દે છે, જે આપણી પાસે છે એનું રક્ષણ કરે છે, અને અલ્ટિમેટ ગોલ પણ એનો આપણને પ્રાપ્ત થાય છે કે ભગવત પ્રાપ્તિ. અહીંયા જ્યારે આપણે મૃત્યુ થઈ જાય, શરીરનો ત્યાગ કરી દઈએ, એની પાછળ ભગવાનના ધામમાં પણ આપણને સ્થાન મળે છે. તો યોગક્ષેમમ વહામ્યહમ સાંભળેલું લાગે છે? ક્યાં સાંભળેલું છે આ જે સ્ટેટમેન્ટ છે? LIC કંપની વાળાઓ LIC કંપની વાળા યુઝ કરે છે ને આને યોગક્ષેમમ વહામ્ય. હા, એ બધા યોગ ચોર કરે છે, છે. ભગવદ ગીતાને હાઇલાઇટ નથી કરતા અને લે છે જ્ઞાન બધું. અલ્ટિમેટ જ્ઞાન ક્યાંથી આવે છે? ભગવદ ગીતાથી, આપણા શાસ્ત્રોથી, પરંતુ એને જ હાઇલાઇટ નથી કરતા. તો એ બધા ચોર છે. તો અર્જુન આચાર્યની એક સુંદર ઘટના છે, આપણે શોર્ટમાં લઈશું. તો અર્જુન આચાર્ય કરીને એક આચાર્ય હતા કે જે ભગવદ ગીતાનું નિત્ય પઠન કરતા હતા. જ્યારે આ શ્લોકમાં આવે છે ને ત્યારે એમની જે આર્થિક પરિસ્થિતિ છે એ સારી નથી હોતી. તો જ્યારે આ શ્લોક વાંચે છે ત્યારે એમને થાય છે કે ભગવાન કહે તો છે કે હું પૂર્તિ કરું છું, જે છે જે નથી એ હું આપું છું, જે છે એનું રક્ષણ કરું છું, પણ મને આ યોગ્ય નથી લાગતું.
આ બંને લીટીઓ છેકી નાખે છે અને પછી જાય છે પોતાનું સંધ્યા સ્નાન વગેરે જે વિધિ છે એ કરવા માટે. અને એની પાછળ 2 બાળકો આવે છે એમના ઘરે અને એમની જે પત્નીઓ હોય છે એમને કહે છે કે માતા આ અમે બધું લઈ આવ્યા છીએ સામગ્રી, ક્યાં મૂકવાનું? તો એ કહે છે કે સામગ્રી, આટલી બધી સામગ્રી ક્યાંથી લઈ આવ્યા તમે? બધું પ્રસાદમનું ઘણું બધું સામાન હતું એમ. તો કોણે આપ્યું અને ક્યાંથી લઈ આવ્યા? એ કહે છે કે અમારા ગુરુએ આપ્યું છે. ક્યાં મૂક્યું અમે આ બધું સામગ્રી છે? એ કહે છે તમારો ગુરુ કોણ છે? તો એ બાળકો કહે છે તમારા પતિ એ અમારા ગુરુ છે અર્જુન આચાર્યજી. તો કહે છે મારા પતિએ તો મને ક્યારેય જણાવ્યું નથી કે એમના શિષ્ય પણ છે. તો કહે છે કે અમે ક્યાં મૂકીએ બતાવીને અમને. તો પછી એ બાળકોને જણાવે છે કે પહેલા રૂમમાં તમે મૂકી દો આ જે સામગ્રી છે. એ મૂકતા હોય છે બાળકો. તો પછી જયારે સામગ્રી નીચે મૂકે છે ત્યારે એમની જે પીઠ હોય છે એના ઉપર નિશાન હોય છે. સોટાથી આપણે મારીએ ને સોટીથી એવા નિશાનો એમની પીઠ ઉપર હોય છે. તો એ જોઈને, કારણ કે બાળકો એટલા સુંદર સુકોમળ હતા અને એ નિશાન તો તરત જ દેખાઈ આવે છે. તો એ માતાજી છે પૂછે છે આ શું થયું તમને? તો કે છે કે આ તો અમારા ગુરુએ અમને શિક્ષા કરી છે, હવે અમે જઈએ છીએ, અમારા ગુરુ આવતા જ હશે. એમ નીકળી જાય છે અને એ વિચાર કરે છે પેલા માતાજી કે મારા પતિ એવા ક્રૂર થઈ શકે? મને તો વિશ્વાસ નથી થતો. આવવા દો એમને, હું તો જોઈ લઈશ. અર્જુન આચાર્ય જેમ આવે છે તો એમને પૂછે છે આ તમે આવું કરી જ કેમ શકો? તમે તો રોજ ભગવદ ગીતાનું પઠન કરો છો અને આવું ક્રૂર કૃત્ય તમે કર્યું છે, આવું તમે કેમ કરી શકો? તો પછી એ પૂછે છે કે મેં કર્યું શું છે એ તો મને જણાવો. તો કહે છે કે જો નાના નાના બાળકો આવ્યા હતા અને તમે આટલું બધું પ્રસાદીની સામગ્રી મોકલી ત્યારે મેં જોયું એમની પીઠ ઉપર આટલા મારવાના નિશાન હતા. ત્યારે મેં પૂછ્યું કે આ કોણે કર્યું છે? તેમને જણાવ્યું કે તમે કર્યું છે, એમના ગુરુ એટલે કે તમે. તો પછી કહે છે કે મારા શિષ્યો? એક મિનિટ, તો શું બોલે છે? મને કઈ ખબર નથી પડતી. મારા તો કોઈ શિષ્ય જ નથી. ક્યાં છે બધું સામગ્રી? બતાવો મને. એ બતાવે છે તો આટલું બધું પ્રસાદમનો સામગ્રી હતો. તો પછી કહે છે કે કેવા હતા એ બાળકો જે આવ્યા? તો એમના પત્ની જણાવે છે કે અરે એટલા સુંદર હતા એ જે 2 બાળકો આવ્યા હતા. તો એક જે હતા એ તો ખૂબ સુકોમળ અને સુંદર બાળકો હતા બંને. એક હતા ગૌર વર્ણના અને બીજા હતા શ્યામ વર્ણના. અને જે વર્ણન કરે છે તે સાંભળીને અર્જુન આચાર્ય તરત જાય છે અને જે ભગવદ ગીતા હોય છે એ લે છે એમની અને જે લીટીઓ દોરી હતી છેકી નાખ્યો હતો એને ઇરેઝ કરી દે છે. કહે છે કે એ તો એમના પત્નીને જણાવે છે તું તો કેટલી ભાગ્યવાન છે, તને તો સાક્ષાત કૃષ્ણ બલરામના દર્શન થયા છે. તો કૃષ્ણ બલરામ હતા અને પોતે કહે છે કે ના, ભગવાન જે કહે છે ને એ કરે છે. યોગક્ષેમો વહામ્ય. આવી જ રીતે એક સુંદર ઘટના ફળવાળીની પણ આવે છે. ફળવાળીને પણ જયારે ફળ આપે છે તો બદલામાં નાનકડી મુઠ્ઠીમાં ધાન્ય ભરીને આવે છે અને બધું અડધું તો નીચે જ પડી જાય છે અને જેટલા એમના મુઠ્ઠીમાં ધાન્ય આવ્યું એટલું મૂકી દે છે ટોપલીમાં. અને ફળવાળી જયારે ઘરે પહોંચે તો ટોપલીમાં એટલું વજન કેમ લાગે છે? તો નીચે મૂકીને જોયે જેટલા પણ ધાન્ય મૂક્યા હતા નાનકડા કન્હૈયાએ તો એ બધા જ રત્નોમાં પરિવર્તિત થઈ ગયા. તો ભગવાન છે, આપણને એમ થાય કે કૃષ્ણને ફળ આપી દેવા તો આપણને કઈ નહીં મળે, તો કૃષ્ણ આપણને ઘણું આપે છે. કૃષ્ણ પર એવી શ્રદ્ધા, એવી ભક્તિ હોવી જોઈએ. હવે ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક આવી રહ્યું છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્ત્ય ઉપરિતમ અજ્ઞામી પ્રયતાત્મનો. કે જો કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પત્ર એટલે કે પર્ણ પાંદડું હોય ને, તો મેન તો તુલસીજીનો દલ છે. ફળ આપણે બધા લેતા હોઈએ છીએ સિઝન અનુસાર. ફૂલ આપણે આંગણમાં વાવેલો હોય અથવા તો ફૂલ ખૂબ ઇઝીલી આપણને મળી જાય. તો કોઈ કહે કે ના, અમે તો ફળ નથી મળતા, અમે તો ફળ નથી લેતા, તો તમને ફૂલ નથી મળતા. તો પછી ભગવાન કહે છે કે જળ તોયમ એટલે જલ તો પીતા હશો તમે. તો એ જેવું કોઈ પણ મને અર્પણ કરે છે, પરંતુ શરત શું છે? એક જ શ્લોક છે, 2 વખત એક શબ્દ આવી રહ્યું છે, ભક્તિ. મેઇન ઇન્ગ્રેડિયન્ટ જે છે એ છે ભક્તિ. મેઇન મસાલો જે છે એ છે ભક્તિ પૂર્વક જો અર્પણ કરવામાં આવે તો પછી ભગવાન કહે છે કે હું તેનો સ્વીકાર કરું છું, હું ખાઉં છું. તો શું કામ ભગવદ ગીતામાં 3જા અધ્યાયમાં પણ ભગવાન કહે છે, જે યજ્ઞશિષ્ટ સંતો વાળો શ્લોક હતો અહીંયા પણ કહે છે, તો શું કામ બધા ભક્તો ભોગ ધરાવીને પછી જ અર્પણ કરે છે, ગ્રહણ કરે છે જે પ્રસાદમ છે? કારણ કે ભગવાન ભગવદ ગીતા પોતે કહે છે કે હું ખાઉં છું. ક્યારે? જયારે મને પ્રેમપૂર્વક ભક્તિપૂર્વક આપવામાં આવે ત્યારે. પ્રેમ નથી, મનમાં ભક્તિ નથી તો 56 ભોગ ધરાવો, ભગવાન એનો સ્વીકાર કરશે નહીં. પરંતુ પ્રેમપૂર્વક આપણે ભક્તિપૂર્વક જો ભગવાનને આપણે પત્ર પણ ધરાવેલું છે ને તો ભગવાન ખાય છે, એનો સ્વીકાર કરે છે.
આપણને એમ થાય કે કેવી રીતે ખાય છે, 2 પૂરી મૂકી હતી, 2 વાટકી હતી, એક ખીરની, એક દાળની, બધું એવું તો એવું છે, ક્યાં ખાધેલું છે? પ્રભુપાદજી એક જણે પ્રશ્ન કર્યો. પછી પ્રભુપાદજી સમજાવે છે કે ભગવાન પોતાના બધા કોઈ પણ ઇન્દ્રિયથી કોઈ પણ કાર્ય કરી શકે છે. આપણી જેમ ભગવાનનું શરીર નથી ને ભૌતિક, ભગવાનનું શરીર દિવ્ય છે. તો કોઈ પણ શરીરથી કોઈ પણ પોતાના અંગથી કોઈ પણ કામ કરી શકે છે. ભગવાન જ્યારે લક્ષ્મીજી એમના પાદ સેવન કરે છે, એમની સહાયતા વિના પોતાની નાભી કમળથી બ્રહ્માજીને પ્રકટ કરી શકે છે. તો ભગવાન જયારે દૃષ્ટિપાત કરે છે, આપણે જે ધરાવીએ છીએ પ્રેમપૂર્વક, તો એ ગ્રહણ કરે છે ભગવાન જે છે. પછી આપણે એ બધી રસોઈમાં મિક્સ કરીને એ પ્રસાદમાં આપણે ગ્રહણ કરવું જોઈએ. તો 4 ચીજો છે જે ભગવાન ભગવદ ગીતામાં કહે છે કે જેનો સ્વીકાર કરે છે. ખૂબ ઇઝીલી અવેલેબલ છે ને. ઘણા લોકોને ત્યાં કૃષ્ણ ભક્તિ ખૂબ ડિમાન્ડિંગ છે, તમારા કૃષ્ણ 56 ભોગ ધરાવો, રાજભોગ ધરાવો. તો ભગવાન ડિમાન્ડ શું કરે છે ભગવદ ગીતામાં? જો કેટલા સિમ્પલ છે કૃષ્ણ છે, તો કઈ ડિમાન્ડ નથી એમનું. પત્ર પુષ્પ ફલ, નહીં તો જલ. જલ તો તમે બધા જ પીતા હશો. તો ભગવાન કેવલ એટલું જ માંગે છે, પરંતુ એ તો આપણો ભાવ છે કૃષ્ણ પ્રત્યેનો, આપણો પ્રેમ છે, જેના લીધે આપણે એ બધું કૃષ્ણને અર્પણ, બેસ્ટમાં બેસ્ટ આપણે કૃષ્ણને અર્પણ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તો પહેલા પણ ઘણી વખત એવી ઘટના બની છે ને કે ભક્તોએ પ્રેમપૂર્વક અર્પણ કર્યું હોય અને ભગવાન એનો સ્વીકાર કરે છે. સુદામાજી શું લઈને જાય છે ભગવાનને મળવા જ્યારે જાય છે? તાંદુલ. ભાત એક પોટલીમાં ભાત હોય. કાચા તાંદુલ લઈને જાય છે, કાચા. અને ભગવાન જયારે કહે છે કે શું લઈ આવ્યા છો મારી માટે? મને ખબર છે ભાભી કાંઈક તો મોકલ્યું છે, આપો મને, કેમ આપતા નથી? તો પછી સુદામાજી તો છુપાવતા હતા પોતાની પોટલી જે હતી, અને કૃષ્ણ છે એ માગીને લે છે ને ખાય છે ને એનું સેવન કરે છે. કેવલ કૃષ્ણ જ નહીં, રૂકમિણી અને બીજી રાણીઓ પણ એનું સેવન કરે છે ને. પ્રેમપૂર્વક જે કંઈ પણ આપીએ. શબરીજી છે, શબરીજીને એમના ગુરુએ કીધું હતું માર્તંડ ઋષિએ કે રામ આવશે, તો એ જ એમાં કે રામ ભગવાન મને મળવા આવવાના છે, એ જ આશામાં એ પોતાનું જીવન છે વ્યતીત કરતા હોય છે. ને જયારે રામ આવે છે તો પોતે ચાખીને કે મારા રામને હું ખાટા બોર કેમ ખવડાવું, તો ચાખીને રાખેલા બોર અર્પણ કરે છે. અને લક્ષ્મણજી ત્યાં જોયે છે કે આ વળી કઈ પદ્ધત છે ભોગ અર્પણ કરવાની. તો રામ ભગવાન છે એ સ્વીકાર કરે છે પ્રેમપૂર્વક. તો ભક્તો પ્રેમ સાથે આપે તો ભગવાન એઠા બોર પણ ખાઈ લે છે. ગજેન્દ્રજી છે, જયારે જીવન મૃત્યુના વચમાં જયારે જોય છે, અસહાય અવસ્થામાં છે, કોઈ મદદ નથી કરતું, છેલ્લે ભગવાનની શરણાગતિ સ્વીકારે છે, ભગવાનને ફૂલ અર્પણ કરે છે. ભગવાન એ સ્વીકારે છે અને તરત જ એમની સહાયતા માટે આવી જાય છે. હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે અને જે તપસ્યા કરે છે તે સર્વ મને સમર્પણ કર. યત કરોષિ યત અશ્નાસી યત જુહોષિ દદાસી યત પશ્યસી કૌંતેય તત્ કુરુષ્વ મદ અર્પણમ. તો જે કંઈ પણ આપણે કરીએ છીએ એ ભગવાનને અર્પિત કરવું જોઈએ. કારણ કે ભગવાન પોતે આપણને કહી રહ્યા છે. પછી હું ન કોઈનો દ્વેષ કરું છું, ન તો કોઈનો પક્ષપાત કરું છું. અચ્છા, તો ભક્તો પ્રત્યે પણ તમે ભગવાન એટલા જ કૃપાલુ છો, અને જે અભક્ત છે એમના પ્રત્યે પણ એટલા જ કૃપાલુ છો. પછી ભક્તિ કરવાની કે નહીં કરવાની? ઘણા લોકોને આવો પ્રશ્ન થઈ શકે ને. ભગવાન તો બધા પ્રત્યે સમાન જ ભાવ રાખે છે. તો આગળના લાઈનમાં ભગવાન જણાવી રહ્યા છે, શું કહે છે નેક્સ્ટ લાઈનમાં? પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર. ભક્તિ ભાવે જો ભગવાનને ભજીએ તો ભગવાનને એ પ્રિય છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. તો પછી ભગવાન કહે છે કે એ મારો મિત્ર છે ને એ વ્યક્તિનો હું પણ મિત્ર છું. તો પહેલા આપણને લાગી શકે કે બધા પ્રત્યે સમાન છે, પરંતુ બીજા લાઈનમાં આપણને લાગે કે પક્ષપાત કરે છે ભગવાન, પરંતુ પક્ષપાત ભગવાન કરતા નથી, ભક્તો પ્રત્યે પક્ષપાત કરતા નથી. એ તો એવું છે કે આપણા સિટીમાં આપણે જ્યાં રહીએ છીએ રેડિયો હોય છે, રેડિયોની જે ચેનલ્સ હોય છે, ફ્રીક્વન્સી છે, એ બધાની પાસે આવે છે ને, પરંતુ ગીત બધાને સંભળાય છે? નથી સંભળાતું. ક્યારે સંભળાય? જયારે આપણે એનો જે નંબર છે એમાં ટ્યુન ઇન કરીએ ત્યારે જે ગીત જ આપણને સંભળાય. 91.1 જે FM છે તે આપણે ટ્યુન ઇન કરીશું તો ગીત આપણને સંભળાશે. તો સેમ વે આ ભગવાનનો પ્રેમ બધા પ્રત્યે સમાન છે, પરંતુ જયારે આપણે ટ્યુન ઇન કરીશું, કયો નંબર છે ભગવાનનો? 108. જયારે 108 108 વખત ભગવાનનું નામ જપ કરીએ, માળા કરીએ, તો પછી ભગવાનની જે ફ્રીક્વન્સી છે, જે કૃપા છે આપણને મળશે. અને ભગવાન કહે છે કે એ મને વધારે પ્રિય છે, એનો હું મિત્ર છું અને એ વ્યક્તિ મને જ મિત્ર માને છે.
આવી રીતે એને આપણે સમજી શકાય કે કેવી રીતે ભગવાન બધા માટે સમાન છે પરંતુ ભક્તો પ્રત્યે પક્ષપાત. અત્યંત ગુણાસ્પૃદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. ઘણી વખત થાય ને, ભક્તિમાં આવ્યા નવા નવા પરંતુ ભૂલ થઈ ગઈ કોઈનાથી, તો શું કરવું જોઈએ આપણે? એ છોડી દેવાની. આ ભક્તિમાં પણ એવું જ છે. અમે ભૌતિક જગતમાં હતા ત્યાં લોકોનો ત્રાસ હતો, ભક્તિમાં પણ લોકો આવી જ રીતે ત્રાસ આપે છે. તો ભગવાન કહે છે કે ના, કોઈનાથી ભૂલ થઈ ગઈ છે, નવા નવા ભક્તિમાં આવ્યા છે, તો ભગવાન કહે છે એને સાધુ માનવો. પ્રયત્ન તો કરે છે ભક્તિમાં આવવાનું, ભક્તિમાં સેવા કરવાનો, તો પરંતુ એ વ્યક્તિ પોતે પોતાને સાધુ માનવો નહીં. પોતે તો આત્મગ્લાનીમાં એ બળવું જ જોઈએ. પોતાને તો ભૂલ થઈ પોતાની એ સમજવું જરૂરી છે, પરંતુ બીજા વ્યક્તિ જે બીજા ડિવોટીઝ છે એમને માનવાનું કે આ સાધુ વ્યક્તિ છે. તો પવિત્ર નામના જપની શક્તિ પણ પાપી કાર્યો થઈ શકે, કરવા જોઈએ. અમે તો નામ જપ કરીએ છીએ તો ફટાફટ અનર્થ નિવૃત્તિની સ્ટેજ છે, તો ચલો નવા પાપ કર્મ કરી લઈએ. કરવું જોઈએ આવું? ના. એવું કરવું જોઈએ નહીં. ઓકે, આગળ જણાવી રહ્યા છે કે તે તરત જ ધર્માત્મા બની જાય છે. કોણ? કે જે ડિવોટીઝ જોઈ છે કે બીજા ડિવોટી પાસેથી ભૂલ થઈ છે પણ એને ક્ષમા કરી દે છે, સાધુ માને છે એને, એ તો સાધુ છે, ભક્તિમાં આવ્યો તો ખરો. તો પછી જે એને સાધુ માને છે તે વ્યક્તિ તરત જ ધર્માત્મા બની જાય છે, ભક્તિમાં એની ઉન્નતિ થાય છે અને સ્થાયી શાંતિને પ્રાપ્ત કરે છે. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. કોંતે પ્રતિ જાની નમે ભક્ત્યા પ્રણશ્યતિ. કે ભગવાન અહીંયા કહી રહ્યા છે કે તું ઘોષણા કર. તો અર્જુનજી કહી શકે કે ભગવાન ઘોષણા કરવી છે, તમે જ કરી દો ને, મને છોડી મૂકે. તો ભગવાન ના પાડે છે. ઘોષણા જો હું કરું ને તો હું મારા ભક્તોની પ્રસન્નતા માટે મારી પ્રતિજ્ઞાને જવા દઉં છું, પરંતુ જો મારો ભક્ત કોઈ પ્રતિજ્ઞા કરે છે તો એની હું પૂર્તિ કરું છું. એટલા માટે અર્જુનને કહે છે કે તું પ્રતિજ્ઞા કર. ભીષ્મ પિતામહની ઈચ્છા હતી, એ વીર રસમાં ભગવાનને પ્રેમ કરતા હતા, તેમની ઈચ્છા હતી કે શસ્ત્ર સાથે ભગવાનને જોઈ. તો ભગવાન પોતાની પ્રતિજ્ઞા જે હતી કુરુક્ષેત્રની રણભૂમિમાં કોઈ શસ્ત્ર ઉપાડશે એને જવા દે છે અને ભીષ્મ પિતામહની પ્રતિજ્ઞા રાખે છે, એમનું મન રાખે છે અને રથનું જે પૈડું છે એ લઈને ભીષ્મ પિતામહ ઉપર એ દોટ મૂકે છે. તો આવી રીતે ભગવાન છે એ પોતાની પ્રતિજ્ઞાને જવા દઈ શકે છે, પરંતુ ભક્તની પ્રતિજ્ઞા છે ને એને ક્યારેય જવા દેતા નથી. આપણા જે પ્રભુપાદજી છે આપણને આપે છે વચન કે 16 માળા જપ કરો, 4 નિયમોનું પાલન કરો તમે, તો તમને ગોલોક વૃંદાવન ધામ પહોંચાડવાની ગેરંટી મારી છે. તો આપણે જરૂરથી એમના ઉપર વિશ્વાસ હોવો જોઈએ, કારણ કે ભગવાનના પરમ ભક્ત છે, શુદ્ધ ભક્ત છે અને ભગવાને એમનું વચન રાખ્યું. શ્રીલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોરજી જે આપણને મંગલા આરતી જે આપણે રોજ સવારે કરતા હોઈએ છીએ, સંસાર દાવાનળ લીઢ મૂકો, તો એ મંગલા આરતીમાં આપણને 9મા કડીમાં ફલશ્રુતિ આપે છે કે જો તમે રોજ સવારે 4:30 વાગે બ્રહ્મ મુહૂર્તમાં મંગલા આરતી ઉચ્ચ સ્વરમાં જો બોલશો તો તમને જીવનના અંતમાં એટલે મૃત્યુની પાછળ રાધા કૃષ્ણની સાક્ષાત સેવા એટલે કે રાધા કૃષ્ણના ધામમાં તમને સ્થાન મળશે. એ આપણને વચન આપે છે જે ભગવાનના શાશ્વત ભક્ત છે. તો જરૂરથી આપણે અવાજ બહુ આવે એમના છે, કહ્યા પ્રમાણે ચાલવું જોઈએ. બહુ અવાજ હરે આવે છે. કૃષ્ણ. કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. કોઈકનો માઇક ચાલુ છે. શોભના માતાજી તમારો માઇક. તો નમે ભક્ત્યા પ્રણશ્યતિ. ભગવાનના ભક્તનો ક્યારે પણ પતન થતો નથી અને ભગવાન પોતાના ભક્તનું વચન રાખે છે. મન્મના મદ્ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી યુક્તેવ આત્મા નમ મત્પરાયણ. તો ભગવાન આ જે લાઈન છે એ ફરીથી રિપીટ થાય છે 18મા અધ્યાયમાં. તો આ જે એક ભગવદ ગીતાની લાઈન છે જે ફરીથી રિપીટ થાય છે, મન્મના મદ્ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. તો કેટલો ઇમ્પોર્ટન્ટ છે આપણને ખબર પડે છે કે મામે ભગવદ ગીતાનો વૈશ્યસી સાર સત્યંતે પ્રતિ જાને આ જ પ્રિયસી મે. લાઈન છે. તો કારણ કે ભગવાન અહીંયા કહી રહ્યા છે કે તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી. ભગવાન જ્યારે માગે છે અર્જુન પાસે ત્યારે મન માગે છે, મન અને મારામાં પરોવી દે. તો આપણે કહીએ કે ના ભગવાન, મન ક્યાં થયું તમને આપું, મારું મન તો બીજી 17 જગ્યા ઉપર લાગેલું છે, મન હું તમને આપી શકું નહીં. પછી ભગવાન છે ને એક એક સીડી નીચે ઉતરે છે આપણી માટે, કહે છે કે તો મારો ભક્ત થા, ભક્તિ મેં સેવા કરી શકીશ, તો ભક્ત થા મારો. આપણે કહીએ ના, ભક્તિ મેં સેવા મારાથી થાય નહીં ભગવાન, ઘણા બધા નિયમો છે, આચાર્યો નિયમો આપે છે, નિયમોનું પાલન કરવું, આ મારાથી ન થાય. તો મારી પૂજા કરી શકીશ તો આપણે કહીએ કે ના, મારી પૂજા તો બીજે ક્યાં રહે છે,
ભગવાન તમારી પૂજા કેમ થાય મારાથી? એ મારાથી નહીં થાય. પછી ભગવાન કહે છે નમસ્કાર, આમ હાથ જોડવાના છે એ તો કરી શકીશ ને તું. તો ભગવાન એટલા કૃપાલુ છે કે આપણને ભગવાન પોતાના તરફ ખેંચવા માટે ખૂબ આતુર છે. કે કારણ કે આપણે બધા ભગવાનની સંતાનો છે, તો ભગવાનની ઈચ્છા છે કે બધા જ ભગવાનના ધામમાં આવે. એટલા માટે આટલું બધું જ્ઞાન જે છે ભગવદ ગીતામાં ભગવાન આપી રહ્યા છે. તો એ રીતે મારા સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ કે આ રીતે ભગવાનના ધામની પ્રાપ્તિ કરી શકાય છે. કે ભગવાન અહીંયા આપણને એશ્યોરન્સ આપી રહ્યા છે. જો મન મનાભવ મદ ભક્તો, ભગવાનની ભક્તિ મેં સેવા કરવાની છે. કેવી રીતે કરીશું આ 4 વાતો? તો ભગવાનના અર્ચા વિગ્રહ છે એના નમસ્કાર. જ્યારે પણ આપણા ઘરમાં પણ જ્યાં વિગ્રહ છે ને, તો દંડવત પ્રણામ કરવા જોઈએ પ્રભુજી અને માતાજીએ પાંચાંગ પ્રણામ. કારણ ભગવાન કહે છે નમસ્કાર કરવાનું ખૂબ જ મહત્વ છે. પછી પૂજા આરતી જે આપણે કરતા હોઈએ છીએ વિગ્રહની, પછી ભક્તિમય સેવા કે ભગવાનને ભોગ ધરાવીને અર્પણ કરવાનું, અને મધ્યાજી તો જે આપણે ભગવાનની નામ જપ કરીએ છીએ, સ્મરણ કરીએ છીએ, એવી રીતે આપણે ભગવાનની ભક્તિમય સેવા કરી શકાય છે. આની સાથે આ 9મો પરમ ગુહ્ય જ્ઞાન નામનું જપ છે. બધાએ ખૂબ શાંતિપૂર્વક ધૈર્યપૂર્વક મને સાંભળ્યું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં